नमो वित्रागाय नमो वित्रागाय नमो अरिहंताणम नमो सिद्धानम नमो आयरियाणम नमो वज्जायाणम नमो लोय सव साहुनम ऐसो पंच नमुक्कारो सव्वपावप्पणासनो मंगलानं च सव्वेसिं पदमं हवै मंगलम् ओम नमो भगवते वासुदेवाय ओम नमो भगवते वासुदेवाय ओम नमः शिवाय ओम नमः शिवाय जय सच्चिदानंद जय सच्चिदानंद जय सच्चिदानंद। तो अनंत जी आप डेली प्रेयर बोलिए। अनन्य दीदी हाँ हे दादा भगवान आप मुझे ऐसी शक्ति प्रदान करें कि मैं अपनी हेल्थ को कभी भी कॉम्प्रोमाइज ना करूं ताकि मेरा शरीर रूपी साधन मुझे मेरे ध्येय यानी पढ़ने में और सत्संग में हमेशा सहायक बने। मैं स्टडी में सिंसियर रहूंगी। मैं कुसंग से और बुरी सोबत से दूर रहूंगी और कुछ भी हो जाए मेरा सत्संग कभी भी चुके नहीं। आप ऐसी परम कृपा करना। प्राप्त मन वचन काया का योग और अपनी आत्मा का उपयोग जीव मात्र के परोपकार यानी सेवा करने में ही वपराय जो श्रेष्ठ मानव धर्म है। मैं अपने स्वयं और अन्य सभी के साथ जीवन व्यवहार में विश्वसनीय निष्ठावान और शुद्ध बनी रहूंगी ताकि मैं बराबर दादा जैसी सर्वोत्तम व्यक्तित्व का मानवी बन सकूं। जय सच्चिदानंद। वेरी गुड। सम्यक स्टडी। हाँ जय सच्चिदानंद। हे दादा भगवान मुझे पढ़ाई में समझने में जो बाधाएं या अंतराय आते हैं जो ऑब्स्ट्रक्शंस आते हैं उन सभी को तोड़ने का मैं दृढ़ निश्चय करता हूँ। आप ऐसी कृपा करें कि जिसे मेरे दर्शन ऊपर के आवरण टूट जाए और मेरी पढ़ाई सही ढंग से हो ऐसी परम शक्ति आप हमें दे। जय सच्चिदानंद। जय सच्चिदानंद। वेरी गुड। तो थोड़ा उन लोग का एक्सपीरियंस सुनेगा शैलेशानंद जी हेल्थ के बारे में। आपका भी स्लीपिंग और वेकिंग टाइम ऑटो पायलट पे है कि नहीं और जो खाना घर पे आता टेबल पे आता है उसमें कुछ खराब विचार आता है कि सब खा लेते हैं वो ऑटो पायलट के नहीं वो बताना। दीदी दीदी जय सच्चिदानंद। मेरा स्लीपिंग टाइम और वेकअप टाइम में अभी ऑटो पायलट नहीं हुआ है लेकिन टेबल पे जो खाना आता है वो मैं मन बिगाड़े बिना खा लेती हूँ। खुशी जय सच्चिदानंद। मुझे स्लीपिंग टाइम में अभी ऑटो पायलट नहीं हुआ है पर टेबल पे जो खाना है वो सब खा लेती हूँ। सम्यक। देवम जय सच्चिदानंद। मेरा उठने का और सोने का टाइम तो अभी ऑटो पायलट में नहीं है और मैं खाना खा लेता हूँ। बॉल नहीं मारता है? नहीं 100% अभी आ गया जो आता है और पिक एंड चूज नहीं करता है ना। 100% तो नहीं हुआ। हाँ 100% तो नहीं हुआ है। हाँ तो ऐसे मत बोलो। तो ऐसे बोला कर इम्प्रूवमेंट करने के उसमें। मोनिका दीदी अभी ऑटो पायलट नहीं हुआ
मैं जब भी खाना खाती हूँ तो मुझे चिकन है मन में से कभी कभी। तो ऑटो पायलट नहीं है करिश्मा। हाँ मैंने स्टडी प्लेयर फोर टाइम की थी और मम्मी ने पढ़ाई की थी ब्लैक था मैं तो। मम्मी आज मैंने मम्मी का सब काम कर लिया। ओके वेरी गुड। खुशी। हाँ मैं सोने में ऑटो पायलट नहीं हूँ और उठने में भी नहीं हूँ। मैं जो भी खाना देती है मम्मी वो खा लेती हूँ। ओके उसमें काम करने का है बहुत। जी दीदी ऑटो पायलट हूँ लेकिन खाने में भी हूँ। मम्मी मुझे नहीं पसंद है फिर भी मैं खा लेती हूँ। दीदी जय सच्चिदानंद। मैं स्लीपिंग टाइम मेरा ऑटो पायलट नहीं है। मैं उठ तो जाती हूँ और मेरा खाने में आज मन बिगड़ गया था। जय सच्चिदानंद। मुझको सोने में और उठने में ऑटो पायलट नहीं है और मैं खाने का सब कुछ खा रहा था। आरुष जय सच्चिदानंद। मैं रात को किसी भी टाइम पर सोता हूँ पर सुबह 7 बजे उठ जाता हूँ और मम्मी जो देती है वो खा लेता हूँ। हाँ जय सच्चिदानंद। मुझको सोने में और उठने में ऑटो पायलट नहीं हुआ है और आज डिनर में पोहा था तो मुझको नहीं पसंद था इसलिए मैंने कुछ वो नहीं खाया था पर कुछ और खाया था। तो क्या करेगा अंधे वो आपको क्या करेगा वो शैलेश को पूछना। आरोप। हाँ जय सच्चिदानंद। आज मैंने रात को मम्मी ने जो दिया था वो मैंने खा लिया था चुपचाप। प्रहार जय सच्चिदानंद। आज जो प्लेट में आया था वो मैंने खा लिया था। सोने का उठने का वो जब स्कूल आती है तब तो आफ्टर सत्संग सो जाता हूँ मतलब 10 बजे और उठ जाता हूँ 6:45 को सुबह। ऑटो पायलट पे जब संडे हो या सैटरडे हॉलिडे हो ना तब मैं 11 बजे सोता हूँ 10:30 से 11 बजे में और उठता हूँ 9:30 तो ऐसे वीकडेज में ऑटो पायलट है कि नहीं है वो बोलो। है। ओके ओके वेरी गुड। ओके दीपक दादा आपको कुछ बोलने का है बाद में शैलेश चांदी बोलेगा। यस क्विकली ये सोने का उठने का जो प्रॉब्लम है ना वो सोने का ठीक प्लान कर दो तो अपने आप उठ पाएंगे आप। और पता नहीं है ये जो रहर ने बताया कोई एक फिक्स टाइम ही रखो तो उससे क्या होगा आपकी सिस्टम ऐसी परफेक्ट हो जाएगी तो फिर प्रॉब्लम नहीं। हॉलीडे और वर्किंग डे जो भी है संडे एक ही टाइम फिक्स ऐसा है। जय सच्चिदानंद। ओके दादा आप भी आप बातें करिए अपने सुना। किस किस विषय के बारे में बात करना है उन लोगों से। ये दोनों आज ये सोने और खाने का ऑटो पायलट। अब इन लोग को ऑटो पायलट का मीनिंग समझा दिया तो अभी नाउ वी वेंट टू गेट देम ऑन ऑटो पायलट। ओके तो पहले भी मैंने आपसे बात की हुई है कि हमारे शरीर में एक कुदरती बायोलॉजिकल क्लॉक है। वो बायोलॉजिकल क्लॉक का मतलब है कि शरीर को हम जैसे नियमितता से रखने की आदत डालें तो फिर शरीर अपने आप उस प्रकार से करता है और यदि हम ये बायोलॉजिकल रिदम समझ करके काम लेते हैं तो हमारा एनर्जी लेवल हमारी शक्तियां स्वास्थ्य सब कुछ अच्छे ढंग से काम करता है। तो
जैसे आप तो ये नहीं कौन करने देता है पहले वो भी समझते हैं कि भाई आप एक दिन 9:30 बजे सो जाते हैं, एक दिन 10:30 बजे, कोई बार 11:30 बजा देते हैं, तो क्या बीच में आता है? तो बोले कोई बार सीरियल देखने बैठ गए, कोई बार बातें करते बैठ गए, कोई बार और चीज करके बैठ गए। तो एक चीज है कि मन की अनियमितता है, मन अनियमित है पर प्रकृति नियम वाली है और शरीर का बायोलॉजिकल फंक्शंस नियम वाला है। सो इसलिए उचित ये है कि जो भी आप एक समय नक्की करो 10 बजे, तो 10 बजे तो मन को बोल देने का है कि भाई ये टाइम से हमें काम करना है, जो भी करना है, तो ये 10 बजे आपका डे विल बी ओवर। और उठने के लिए अंदर 3-4 दिन सूचना देंगे कि हे दादा भगवान, ये प्रहर को 5 बजे उठा दीजिए या खुशी को 5 बजे उठाइएगा, तो चौथे दिन आपको अलार्म नहीं लगाना पड़ेगा, अपने आप वो उठने लगेगा। अभी यह भी क्या होता है कि उठ तो जाते हैं मगर फिर मन बोलता है कि आज तो सैटरडे है, आज तो छुट्टी है, तो फिर लगा के कंबल लगा के वापिस सो जाते हैं, अलार्म लगाया तो भी बंद कर देते हैं। तो वहां मन को बोलना है कि भाई आप हमारी सिस्टम क्यों बिगाड़ते हो। तो बोले आज छुट्टी है ना, देखिए बोले कोई बात नहीं छुट्टी है मगर हम उठ के और कुछ अच्छा काम करेंगे, कुछ एक्सरसाइज करेंगे, कुछ नया सीखेंगे, कुछ योगा करेंगे, कुछ विल यूज द टाइम इन सम अदर प्रोडक्टिव वेज। सो यदि ये सिस्टम आप देखो, मन जो है ना इसमें दो चीज है, एक तो शरीर की नियमितता और उसका संचालन, दूसरा मन जो है उसको भी संयम में लाना है हमें। तो दादा भगवान ने हमें बताया था कि यदि हम मन का सुन के चलेंगे तो मन तो कहीं कहीं ले जाएगा, आज एक दिशा में ले जाएगा, कल दूसरी दिशा में ले जाएगा। इसलिए मन को हमें बोलना है कि नहीं भाई, ये पद्धति से हमें उठना है, ये पद्धति से हमें सोना है। और एक बार 3-4 दिन करोगे, 5वें दिन करना नहीं पड़ेगा। ऑटो पायलट का मतलब और कुछ नहीं है, शरीर अपने आप अपने रिदम से करता है मगर यदि हम उसको डिस्टर्ब न करें और एक बार उसको ये उसमें रख दें तो फिर अपने आप चलता रहेगा। फिर किसी को, मम्मी को भी उठाना नहीं पड़ेगा और किसी को भी उठाना नहीं पड़ेगा। ये तो 3 बार मम्मी उठाती है तो वापिस वो कंबल लेके सो जाता है, फिर मम्मी जब बुमा बुम करती है तब उठते हैं कि भाई स्कूल की बस आ गई, ये आ गया, वो आ गया, फिर 10 मिनट में दौड़ दौड़ दौड़ते नया स्नान किया, क्या खाया, किया हाथ में लेके दौड़े। तो बोले ये हाँ, छुट्टी के दिन और आनंद का काम करिए ना उठ के। ऐसा थोड़ा है कि एक पढ़ाई होती है तभी उठना होता है, ऐसा होता है प्रहर? ऐसा तो नहीं है ना, और भी काफी कुछ चीजें हैं जीवन में, सर्वांगी विकास बोलते हैं जिसको, कि सर्वांगी विकास यदि करना है तो फिर आपको दूसरी चीजों के लिए, दूसरी प्रवृत्तियों के लिए टाइम निकालना है कि नहीं भाई मैं स्पोर्ट्स खेलूंगी, एक्सरसाइज करूंगी या करूंगा, योगा करूंगा, कुछ और सीखूंगा, नई चीज सीखूंगा, ऐसा वैसा कुछ करे कि नहीं करे। और टाइम है तो किसी को हेल्प करूंगा, सेवा में जाऊंगा, सेवा के प्रोजेक्ट में ज्वाइंट होऊंगा, काफी काफी दुनिया में तो टाइम बचे कैसे हमारे पास, बहुत सारी चीजें हैं। मगर 2-3 चीज है इसमें, एक कि मन को एक गोल देके रखना है, मन को पॉजिटिव एम देना है, तभी जैसे पढ़ाई का होता है तो फिर मन उठने देता है, इसी प्रकार से मन को गोल भी देना है, उसकी अनियमितता को नहीं सुनना है और शरीर का फंक्शन को समझ के उसको नियमितता में लाना है, मुझे ऐसा समझ में आता है। ठीक है ना, ये मेरा एक छोटा सा एग्जाम्पल मैं लूं तो पढ़ाई के समय में तो कभी मम्मी ने मुझे उठाया नहीं, कभी मेरे को अलार्म क्लॉक भी उस जमाने में तो था कि नहीं था, नहीं था मुस्लिम, तो नॉट उठ जाता था 5 बजे या तो जो भी है, और 9:30-10 बजे सो भी जाता था। नो ब्रेक ऑफ रूल्स, वो उसी टाइम से चलता था। और अभी की बात करूं तो अभी ये क्लिनिक होती है, वो होता है, फिर सत्संग का काम भी होता है कई बार, पहले अभी कम है पर पहले तो
लिखना, आर्टिकल्स बनाना, प्रेजेंटेशंस बनाना, कुछ ना कुछ प्रवृत्ति रहती थी, तो वो कब करने की? तो बोले सुबह में उठ के 3:30-4 बजे बेस्ट टाइम। ये वो क्या हो गया उसमें? वही सबसे अच्छा टाइम है जहां आप शांति से काम कर सकते हो, क्योंकि दिन में तो क्या, फिर चालू हो गया तो पेशेंट का फोन आए, ये आए वो आए, ऑपरेशन में जाओ हॉस्पिटल में जाओ, तो उपयोग डिस्ट्रीब्यूटेड रहता है। बट सुबह का जो समय था अपनी भक्ति के लिए भी उत्तम है, और ऐसे जो कोई काम करने हैं आपको तो एकदम शांति से आप बेस्ट कर पाओगे और थोड़े समय में हो जाएगा। तो मैं तो ऐसा बोलता हूँ आपको कि अभी से नियम आदत ऐसी डालिए कि आपको सुबह में 1-2 घंटा सरप्लस मिले, जिसमें आप एक्स्ट्रा डेवलपमेंट कर सको, एक्स्ट्रा काम कर सको, कुछ भी कर सको। अभी से आप वो नियम बनाओगे तो आपके पास टाइम कम नहीं होगा। नरेंद्र मोदी कितने घंटे काम करते मालूम है ना सबको? कितनी एज है उनकी? सिर्फ 71 सिर्फ 71। और ऐसा सुना है कि वो 16-18 घंटा काम करते हैं, और लोग थक जाते वो नहीं थकते हैं। सो द होल वर्ल्ड, इंडिया अकेला नहीं, होल वर्ल्ड में काम करते। और दादा भगवान जो है सिर्फ 2.5-3 घंटे सोते थे, बाकी का पूरा समय उनका चलता था। महात्माओं के साथ सुबह 6 बजे से रात के 10:30-11 बजे तक ओपन डोर्स, और रात को पथारी में पद्मासन लगा के विधियां करते थे उनकी। तो उनके पास काम था कि नहीं था? प्रहर कहाँ छुप गया? सब कहाँ छुप गया? है नीचे है ना। हाँ, तो हमारे पास भी काफी काम है। क्या है ये? तो 2-4 है, सबके शुद्धात्मा देखना, प्रार्थना करना, भावना करना, ये करना, वो करना, ये एक्स्ट्रा डेवलप करना, काफी कुछ काम है। क्या है? तो आपके पास शक्ति भी है, तो ये यदि आप नियम से करोगे। मुझे ही जरूरत है 2-4 की, जो मुझे थोड़ा साथ में हेल्प कर सके। आपके पास दादा, आप तो डॉक्टर है, तो ये नियम, शरीर का नियम नहीं होगा तो शरीर पे कुछ असर होएगी कि नहीं होएगी? हाँ, होएगी, जरूर से होएगी। पहले तो शरीर अपनी शक्तियां ठीक ढंग से काम नहीं करेगी। कि आपका नियम नहीं है तो आपका मूड नहीं बनेगा, काम में फोकस नहीं होगा, शक्तियां ठीक काम नहीं करेगी। उसके बाद आगे जाते हैं तो डिरेंजमेंट होता है। डिरेंजमेंट का मतलब शरीर और स्वास्थ्य सब थोड़ा बहुत डिरेल होने लगता है। क्या होने लगता है? बिगड़ने लगता है। तो नियम से करेंगे तो शरीर और स्वास्थ्य और एनर्जी और सब कुछ अच्छा रहेगा। क्या रहेगा? नहीं तो वो बिगड़ेगा, जरूर से बिगड़ेगा। और अभी तो हम लोग, रजनी भाई साहब, जब मैं शुरू में पढ़ाई करके शुरू के डॉक्टरी के 10 साल में, तो हम ऐसा सुनते थे कि 55-60 साल के बाद हार्ट की प्रॉब्लम हुई। अभी इट इज प्रूवन कि 35-40 साल वाले को भी हार्ट अटैक होता है, काफी बढ़ गया है। तो ये क्या होने लगा है? तो बोले अनियमितता का कारण, सब जगह पे अनियमितता, और मन अनियमित होने लगा तो वो तो बेलगाम बैल जैसा काम करता है। क्या करता है? तूफानी बैल होता है, उसको कोई अंकुश नहीं होता है, तो कहाँ करता है? वो सब उड़ा देता है। उस प्रकार से निरंकुश मन, अनियमित मन, आपके आहार विहार उच्चार सब भी को अनियमित कर देगा, और कहीं ना कहीं आप काफी मुश्किलियों का सामना करोगे आगे जाके। ऐसा आप तो सत्संग में हो तो नहीं होगा, मगर ये हो सकता है ऐसा। तो बहुत समझने जैसी बात है, और खास तौर पे जब वर्ल्ड पूरा ओपन हो गया है। अभी क्या है, हम छोटे थे तो कोई साधन ही नहीं थे इतना, अभी तो पूरा वर्ल्ड ओपन है। और आपके ऊपर यदि आप खुद आपका मन संयमित या अंकुशित नहीं करेंगे तो कोई नहीं है दूसरा आपके मन पर उसको संयमित और अंकुशित करने वाला, और वर्ल्ड में कहां से कहां चले जाओगे, ऊपर या नीचे पता नहीं चलेगा। सब बहुत समझ की, समझदारी की जरूरत है। ये वर्ल्ड में लाभ भी बहुत पा सकते और हानि भी उतनी ही हो सकती है। बस जरा सा अपना पॉइंटर डेविएट हो गया तो कहां से कहां चले जाएंगे, ऊपर या तो नीचे। सब बहुत संभाल के रहना, जागृत रहना, समझ से रहना,
ओके तो अभी शैलेश दादा तो क्वेश्चन बहुत है तो जरूर देवम जय सच्चिदानंद मेरा क्वेश्चन है कि त्रिमंत्र का मतलब क्या है? कौन पूछ रहा है? देवम। देवम तो देवम त्रिमंत्र का भले मैं अर्थ वापिस भी समझाता हूँ मगर मेरी दो ऑब्जर्वेशन है। मैंने ही ये सत्संग में त्रिमंत्र का अर्थ आपसे चर्चा किया था या बताया था तो आपने सुना था कि नहीं सुना था? कि आप भूल गए? भूल गया। तो भूल गया तो क्या करना चाहिए? प्रतिक्रमण। नहीं प्रतिक्रमण तो बराबर है। आप स्टडीज में कुछ भूल जाते हो तो क्या करते हो? वापिस बुक लेके पढ़ लेते हो कि नहीं पढ़ लेते हो? हाँ। कि टीचर को जाके बोलते हो आपने पढ़ाया नहीं? बुक लेके पढ़ता। हाँ तो भले मैं आज वापिस बात करूंगा मगर एक बार ये सत्संग में मुझे पता है कि मैंने ही बात की औरों ने तो की होगी तो हमें क्या करना चाहिए कि पुस्तक लेके पढ़ लेना चाहिए या तो अपने मम्मी से पापा से किसी से बताना चाहिए कि भाई मुझे समझा दो। एक बार समझाया है मगर मैं भूल गया हूँ तो उसको हम जैसे हमारी स्टडीज में हम क्या बोलते हैं उसको एक लेसन दूसरी बार तीसरी बार पढ़ लेते हैं ऐसा इसमें भी है। एक बार सुनने से हमारी धारण शक्ति इतनी अच्छी नहीं है हमारा चित अच्छा नहीं है इतना कि एक बार में ही हमें याद रह जाए अंदर उतर जाए। वो तो विवेकानंद की थी राजचंद्र जी की थी फोटोग्राफिक मेमोरी थी। एक बार सुना देखा तो अंदर सीधा चला गया जिंदगी भर जाएगा। तो पहली बात तो आपको ये अब तो he has to do work नहीं क्योंकि बहुत क्वेश्चन है क्योंकि तो देवन आप जरा स्टडी करके बताना उसका मीनिंग। ओके प्रहर ओके बहुत क्वेश्चन है शैलेशा जी टाइम बहुत नहीं है जरूर मैं क्विकली करूंगा जरूर प्रहर। हाँ जय सच्चिदानंद मेरा क्वेश्चन ये था कि हमें आपने जो बोला सोने में तो जब वीकेंड हो तब हम लेट सोए और लेट उठे मतलब 8-9 बजे उठे तो चलता है? देखो चलने में चलता है मगर वो आपके लिए हानिकारक है नुकसान करता है। आप अपना लाभ गवा रहे हैं। छुट्टी के दिन भी आप नियम से उठोगे तो भले ही पुस्तक हाथ में ना लो मगर और क्रिया और चीजें कर सकते हो कि नहीं कर सकते हो? एक्सरसाइज कर सकते हो योगा कर सकते हो मेडिटेशन कर सकते हो कुछ और चीज सीख सकते हो। सो आप क्यों वो टाइम बिगाड़ना चाहते हो? क्यों आदत बिगाड़ना चाहते हो? क्या एक पढ़ाई का एक ही काम है? नहीं चेंज ऑफ वर्क इज द बेस्ट रिफ्रेशिंग थिंग। उस समय आप और कोई प्रवृत्ति करके वो समय का सदुपयोग करो। क्या करो? हाँ। दुनिया में काफी चीजें हैं करने योग्य और सीखने योग्य और नहीं तो किसी को हेल्प करो पप्पा मम्मी को बोलो छुट्टी के दिन के आज छुट्टी लाओ मम्मी मैं करूंगा काम पप्पा को बोलो मैं करूंगा। क्या नहीं कर सकते हो क्या कि सोए रहने में लाभ है कि ये सब करने में लाभ है? करने में। तो फिर अभी अंदर फिट कर देना प्रोग्राम प्रहर के मन को समझा देना कि छुट्टी के दिन भी मैं वही समय उठूंगा मगर और इतर प्रवृत्तियां करूंगा जो मेरे लाभ में हो मुझे सर्वांगी विकास में मदद करे। ठीक है प्रहर। ओके श्रेया। हाँ जय सच्चिदानंद मेरा क्वेश्चन ये था कि हमारे शरीर के अंदर बायोलॉजी क्लॉक ना हो तो क्या होगा? बायोलॉजिकल क्लॉक यदि हमारे शरीर में नहीं होगी तो शरीर काम ही नहीं कर सकेगा अच्छे ढंग से क्योंकि समय पे भूख नहीं लगेगी समय पे पचन नहीं होगा समय पे सर्कुलेशन नहीं होगा सब हेवायर बोलते हैं इंग्लिश में तितर बितर हो जाएगा। सो कुदरत बड़ी अच्छी है हम नहीं समझते मगर कुदरत बिल्कुल समझती है। सो कुदरत ने हमारे शरीर में ये बायोलॉजिकल क्लॉक रखा हुआ है। क्या किया है? कुदरत ने रखा है। देखो आपको समय से उठाती है या तो आप नहीं उठो बात मगर समय से भूख लगती है समय से प्यास लगती है समय से पचन होता है वो सब कितना रेगुलर चल रहा है। क्या है?
फिर आप थक जाते हो तो इतने समय में फिर फ्रेश हो जाते हो, बॉडी एनर्जी रिचार्ज हो जाती, बिल्कुल वो क्लॉक की तरह चलता है। क्या चलता है? क्लॉक की तरह। और एक छोटा सा और सूक्ष्म बात करूं, यदि अपने हृदय से पूछो कि भाई आप क्लॉक के हिसाब से नहीं चलोगे, एक मिनट में 72 बीट्स नॉर्मली 70-80 होता है, इसके बदले एक बार 150 कर दिया और दूसरी बार 25 कर दिया तो क्या होगा? चलेगा? ऐसे कहा जाएगा हार्ट बंद हो गया, बोले क्या हो गया? हार्ट बंद। तो ये सब नियम से चलते हैं, तभी तो हम चल रहे हैं, तभी तो हम मजा करते हैं। कभी हार्ट को पूछा कि भाई आप 70 AC के बदले 150 पर क्यों नहीं चलते, स्पीड में गाड़ी चलाते ऐसा? तो फिर बोलेगा धक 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 हो गया, बोले क्या हो गया, चलो डॉक्टर के पास। और कभी बोलो हमारे जैसे आप आराम क्यों नहीं कर लेते, 25-30 पे चलो यार, थोड़ी देर सो जाओ, हार्ट को बोलो। हम सो गए तो हार्ट को बोलो आप भी सो जाओ, चलेगा क्या? हाँ प्रहर बोलता है नहीं चलेगा, नींद में भी वो बेचारा नियम से काम करता है। क्या करता है? चलो आगे। ओके आरुष। जय सच्चिदानंद, मेरा क्वेश्चन ये है कि स्टडी के प्रेयर में आता है ऊपर के आवरण टूट जाए, उसका मीनिंग क्या होता है? हाँ बिल्कुल बढ़िया बात पूछी आपने। तो देखो आवरण का मतलब है कि मान लो मैं एक चश्मा पहन रहा हूं, वो चश्मे के ऊपर धूल आती है कि नहीं आती है? तो फिर चश्मे का नंबर सही भी होगा, मगर ये मुझे ये कौन खुशी पहनती है चश्मा? विधि दीदी पहनती है ना। अभी विधि दीदी चश्मे पर डस्ट आ गई तो नंबर करेक्ट है तो भी आपको दिखेगा? नहीं दिखेगा। तो चश्मा साफ करोगी तो दिखेगा चश्मा? तो उसी प्रकार से अंदर जो है अपना शुद्धात्मा भगवान में तो अनंत ज्ञान अनंत दर्शन सब कुछ है, मगर उसके पर आवरण होने के कारण, जैसे ये सूर्य के पर बादल छाए हैं, अभी बारिश की ऋतु में बादल बहुत होते हैं तो सूर्य नारायण ठीक ढंग से दिखते नहीं, मगर बादल चले जाते हैं तो फिर सूर्य नारायण दिखते हैं। तो आवरण की वजह से जो भी मैं काम करता हूँ, पढ़ता हूँ, कोई काम करता हूँ, उसमें पहले तो मुझे जल्दी से समझ में नहीं आता है, फिर वो आवरण हटने से वो चीज मुझे जल्दी से समझ में आती है, फिर याद भी रहती है, फिर मेरे अंदर उतर भी जाती है। सो पढ़ाई का पहला यदि कोई हेतु हो मेरे हिसाब से, ये तो ठीक है कि हम दुनिया में आगे बढ़े, डिग्री मिले, पगार मिले, वो तो सब है, वो दुनियावी चीज, मगर मूल आशय ये है कि पढ़ाई करने से मेरे अंदर के आवरण टूटते हैं और मेरा विकास होता है, ताकि जाके कोई भी चीज, कोई भी काम, कोई भी परिस्थिति, कोई भी समस्या या डीलिंग्स मेरे सामने आए तो मुझे जल्दी से समझ में भी आ जाए और मैं यथार्थ रूप से वो कर भी पाऊं। सो अंदर जो अपने अनंत ज्ञान और अनंत दर्शन के पर आवरण है वो धीरे धीरे हट जाते हैं तो हमें चीज जल्दी समझ में आती है, याद भी जल्दी से रहती है, उसके सिद्धांत भी हमें समझ में आ जाते हैं और हम कम समय में श्रेष्ठ ढंग से वो काम या सब्जेक्ट या पढ़ाई या जो भी कुछ करो कर पाते हैं। ठीक है? नहीं तो बोलते मेरी समझ में ही नहीं आता है, ये गणित का सम मेरी समझ में ही नहीं आता है। कई लोग ऐसा बोलते, बहुत माथापोड़ी करते हैं मगर ये सब्जेक्ट मेरी समझ में नहीं आता है, फिजिक्स हो जो भी हो। और कई लोग ऐसे होते हैं थोड़ा देखते तुरंत समझ में भी आ जाता है, औरों को भी अच्छे ढंग से समझा सकते हैं, क्या कर सकते हैं। तो जिनके आवरण कम है या जिनके आवरण जल्दी से टूट जाते हैं, या तो वो पुरुषार्थ करते हैं आवरण हटने का, तो खुद को भी जल्दी से समझ में आता है, औरों को भी समझा सकते हैं। तो पढ़ाई का ये श्रेष्ठ है कि मेरे आवरण टूटे या तो इस ढंग से करो, तो भले हम आगे चल के वो सब्जेक्ट भूल जाएंगे मगर जो आवरण टूटे और उससे हमारा जो आंतरिक विकास हुआ वो विकास आगे चल के पढ़ाई में या तो और काम में हमें हेल्प करेगा। क्या करेगा? ठीक है आरुष, तो जरा वो अपना प्रेयर है ना वो अच्छी तरह से समझ लेना। ओके, उसमें अंतराय टूटेंगे, वो समझने में ऑब्स्ट्रक्शन टूट जाएंगे, जो वर्ड रखा है। ओके जिया दीदी आगे। जिया ओके ठीक बोलो। समझ में सुनाई नहीं देता जरा। दादा भगवान का असीम निर्विकार क्यों करने का होता है? क्या बोला? दादा भगवान, दादा भगवान ने असीम निर्विकार क्यों करने का होता है? ओहो अच्छा अच्छा अच्छा,
दादा भगवान का असीम जय जयकार हो, ये जो स्वरूप की कीर्तन भक्ति है वो कुदरती रूप से हमें मिला हुआ एक अद्भुत वरदान जैसा साधन है। वो बोलते ही 8 मिनट हम बोलेंगे तो अंदर अमृत बिंदु टपकते हैं ऐसा आनंद होगा और अंदर से आवरण इतने टूटेंगे। तो मैं एक एग्जांपल देता हूँ, मान लो किसी के घर पे स्विमिंग पूल पॉन्ड स्विमिंग का वो बनाया है उसने घर में या तो अपने बगीचे में, और महीना भर बाहर चले गए तो उसके ऊपर लील आलगी फंगस आ जाएगी, फिर एक कंकर डाला तो थोड़ी हटी, दूसरा डाला, ऐसे ऐसे सब हट जाएगा तो एकदम तालाब स्वच्छ हो जाएगा। तो उसी प्रकार से अपने अंदर भगवान के ऊपर जो आवरण है बोलने से हटते हैं, 8 मिनट बोलने से या तो 10 मिनट इतने हटते हैं कि अंदर के भगवान का, मैंने दादा भगवान का अनुभव आनंद के रूप में हमें चालू होता है। और उसी के साथ ये सब आवरण टूटने से 3 घंटे का काम हम 30 मिनट में और आगे चल के उससे भी कम समय में कर सकते हैं। व्यवहार का और निश्चय का दोनों फायदा है। और उससे भी आगे देखें तो दादा भगवान का यशनाम कर्म इतना बड़ा है कि व्यवहार में भी ये बोल के हम जो काम करेंगे वो होगा और अंदर में अपने दादा भगवान खुले होते जाएंगे, आनंद बढ़ेगा, दादा भगवान की शक्तियां बढ़ेगी, उसका मतलब ये कमजोरियां कम होती जाएगी। आप जो लोग महसूस कर रहे हैं टाइम से उठ नहीं पाते, टाइम से सो नहीं पाते, ये करना वो करना, ये कमजोरियां सब हट जाएगी और अपने आप अपनी कुदरती आत्मिक शक्तियां खुली हो जाएगी आनंद के साथ, काफी लाभ। ओके, लास्ट क्वेश्चन है, किसका है क्वेश्चन? मोनिका, यस, मेरा है, बेमित मो बोलिए। आवाज नहीं आ रही है ठीक ढंग से, जरा जोर से बोलिए ना। मैं किसी के साथ एडजस्ट नहीं करती हूँ। एडजस्ट नहीं करती हूँ। एडजस्ट नहीं करते हो, अच्छा। तो दो किसने पूछा है? मोनिका जी ने, मोनिका दीदी ने, मोनिका। ओके, मोनिका, दो तीन चीज है कि एक कि आपकी प्रकृति अंतर्मुख हो सकती है, आपको ऐसा लगता होगा कि मैं भली, मेरा काम भला, क्यों औरों से मैं ये करूं। मगर एक चीज ये है कि यदि हम एडजस्ट नहीं होते हैं घर में, स्कूल में, अपने मित्रों के साथ, तब हमें आनंद बढ़ता है कि कम होता है? और यदि कम होता है और यदि एडजस्टमेंट नहीं होगा और साथ में तो रहना पड़ता है, घर में भी रहना पड़ता है, स्कूल में भी फ्रेंड के मीन्स अपने सहाध्यायी क्लासमेट्स के साथ रहना पड़ता है, तो फिर वहाँ फ्रिक्शन भी हो सकता है, तो अपने को नुकसान भी होगा, क्या होगा? सो एडजस्ट करने से पहला तो अपनी हैप्पीनेस और हार्मनी बनी रहेगी। दूसरी चीज कि हारमोनियम या तो संगीत के एक ही सुर से संगीत अच्छा लगता है कि सब सुर मिलते हैं तब अच्छा लगता है? अच्छा, हाँ, ये फ्लावर्स में एक ही प्रकार के फ्लावर से बुके अच्छा लगता है कि भिन्न भिन्न फ्लावर होते हैं तो बुके अच्छा लगता है? बहुत सारे फ्लावर होने से अच्छा लगता है। तो कुदरत ने हर एक मनुष्य को ये अपने गार्डन में जैसे पेड़ पौधे होते हैं अलग अलग भिन्न, कोई मोगरा है, कोई गुलाब है, कोई जास्मिन में है, रजनीगंधा है, कोई अलग अलग है, ऐसे कुदरत ने भी हर एक मनुष्यों को अलग अलग बनाया है, मगर हर एक में कुछ ना कुछ पॉजिटिविटी है, कुछ ना कुछ गुण है, कुछ ना कुछ वर्च्यूज या स्किल्स है। तो यदि हम एडजस्टमेंट में ये दृष्टि रखेंगे कि सबका लाभ लें तो हम हैप्पीली हारमोनियसली आगे भी बढ़ेंगे और वातावरण भी बहुत अच्छा रहेगा। और यदि हम एडजस्टमेंट करना नहीं सीखेंगे तो फिर हम न केवल अकेले रह जाएंगे मगर कहीं ना कहीं क्लेश भी होगा। और दादा भगवान ने तो ऐसा बताया है कि आज के काल में एडजस्टमेंट की कला नहीं सीखोगे तो आप मैड हो जाओगे, पागल हो जाओगे, आसपास में काम लेते लेते रहते रहते। सो आप समझना एडजस्ट एवरीवेयर की बुक टाइम मिले तब पढ़ना आपके स्पेयर टाइम में, तो उसमें से दादा भगवान को प्रार्थना करके पढ़ना कि दादा भगवान आपका जो अंतराश है, दादा भगवान तो बचपन से ही ऐसे रहते थे। और एडजस्टमेंट का एक एग्जांपल कि ये दूध होता है अलग अलग, कोई
अहमदाबाद की डेयरी का, मेहसाणा की डेयरी का, बड़ौदा की डेयरी का, तो हम पूछते नहीं दूध कहाँ से लाए, मगर शक्कर डाल देते हैं तो दूध अच्छा हो जाता है कि नहीं हो जाता है। तो दूध में शक्कर जैसा रहना, हमारा मन जहां जाए अनुकूलन हो जाना, उसका नाम एडजस्टमेंट है। जहां मन को फरियाद नहीं होती है, मन अकेलापन महसूस नहीं करता है, और बहुत लाभ है। आज के काल में तो डिग्री बड़ी नहीं होगी तो चलेगा, मगर एडजस्टमेंट की कला आती है तो ही विल बी अ वेरी सक्सेसफुल पर्सन। पर मुझे ईशा के साथ एडजस्ट करने में थोड़ा दिक्कत होती है, वो छोटी है तो वो एडजस्ट करना चाहिए, मैं क्यों करती ऐसा होता है। वो कौन बोलता है? ईगो बोलता है, क्या बोलता है? अहम बोलता है आपका कि दिल बोलता है? आपका दिल तो बोलता है एडजस्ट। अभी छोटी है बहन आपकी, तो आपका फर्ज है उसको प्रेम देना। हाँ। वो ज्यादा दे कि आपको ज्यादा देना चाहिए? मुझे ज्यादा देना चाहिए। बस तो आप प्रेम देने लगोगी तो एडजस्टमेंट करना नहीं पड़ेगा, वो तो अपने आप होता रहेगा। मगर दिल और दिमाग के बीच में अहंकार बीच में आता है। क्या आता है? अहंकार। और अहंकार का रक्षण करना चाहिए कि नहीं करना चाहिए? नहीं करना चाहिए। बस तो प्रेम से रहिए। आपकी छोटी बहन है तो आपको तो प्रेम देना है उसको, उसको शीतलता छाया देनी है। वृक्ष बड़ा होता है तो छोटे लोग को उनके नीचे छाया शीतलता मिलती है कि नहीं मिलती है? मिलती है। कि वो छोटे को बोलते हैं वृक्ष, क्या छोटे लोगों को बोलते हैं कि मुझे छाया दीजिए, आप क्यों नहीं देते मुझे? तो बस ये देखो, तो आपको तो अंदर क्या है मोनिका जी, कि अपने अंतस्करण में जो हम समझ लाए हैं, अंडरस्टैंडिंग, वो लोगों की कही सुनी लाए हैं तो वो हमें साउथ में ले जाती है। मगर थोड़ा सा अंदर दादा भगवान को प्रार्थना करते हैं तो सही समझ अंदर आ जाती है, तो फिर सब कुछ ठीक हो जाता है। अंदर आपकी जो मशीनरी है इनर सेल्फ अंतस्करण की, वो अंडरस्टैंडिंग समझ के आधार से चलती है। आपके अंदर समझ में आ गया कि नहीं मुझे प्रेम देना है, कोई दे कि नहीं दे, मुझे प्रेम देना है ताकि मेरा दिल भरा हुआ रहेगा और मुझे पहला लाभ होगा और एडजस्टमेंट तो मेरे लाभ में है, तो फिर आपको करना नहीं पड़ेगा, हो जाएगा। ओके ठीक है। और एवरीडे रिपोर्ट में लिखना किधर एडजस्ट नहीं होता है। ओके तो उसमें आपको मालूम बहुत जल्दी हो जाएगा। ओके जय सच्चिदानंद। जय सच्चिदानंद। मोटावनो गुजराती में सत्संग से जय सच्चिदानंद शैलेश दादा, जय सच्चिदानंद दीपक दादा। हमारा क्वेश्चन ए है कि आपने रोज काम करिए छे, हम आपको उपयोग कई रीते गोठवो। मने बे वस्तु नी खबर छे, फर्स्ट के जम्बा बेसी तारे आहारी आहार करे छे, अने जारे क्या बाहर जाइए तो विहारी विहार करे छे, पण जे आखा दिवस नो उपयोग रहेवो तो ए कई रीते राखवानो? हाँ, એટલે વિધિબેન સવારની પોરમાં ઉઠે તો આપણે વિધિબેનને કહેવાનું કે વિધિબેન ઉઠ્યા? તો કે હા। સમયસર ઉઠ્યા? તો કે ના, હજી વાર છે, અલાર્મ પ્રેસ કરી દીધું। જે પણ કરતા હોય પણ એની સાથે વાતચીતથી શરૂઆત કરીએ, એટલે એ ફાઇલ એક જુદા થઈ ગયા અને આપણે શુદ્ધાત્મામાં આવી ગયા। પછી વિધિબેનને કહે કે હવે બ્રશ કરશો કે વિધિ કરશો પહેલા? તો કે ના યાર, બ્રશ બ્રશ કરવા દો, જરા મોઢું મોઢું ફ્રેશ થવું પછી વિધિ કરે। હાર ભલે ચાલો, તો તમને અમે, એટલે વિધિબેન બ્રશ કરે, ઉઠે, ફ્રેશ થાય, જે કંઈ કરતા હોય એ કરે, ને આપણે જોનારા અને જાણનારા ઉઠ્યા ત્યારથી, પછી એને જે કંઈના નિયમ પ્રમાણે વિધિ કરી કે આ કરી કે તે કરી। એટલે વિધિ કરવા બેસાડો તો વિધિબેનને કહેવાનું કે ચાલો દાદા ભગવાનને પ્રાર્થના કરો કે હે દાદા ભગવાન, આપ અહીં અમારી સતી બિરાજમાન રહો, આપની હાજરીમાં વિધિને વિધિ કરવાની શક્તિ આપો, હું મન વચન કાયથી જુદો શુદ્ધ આત્મા છું, વિધિબેનને જોઉં છું ને જાણું છું। એટલે વિધિબેન વિધિ કરે, ચિત્ત આગું થાય, પાછું થાય, તો આપણે જોનારા જાણનાર, એટલે એ ક્રિયાઓમાં પહેલા આપણે ગોઠવણી કરી દીધી। પછી 5 મિનિટ 10 મિનિટ કાઢીને આપણે ગોઠવી દઈએ કે હે દાદા ભગવાન, આજે વ્યવસ્થિત શક્તિ વિધિબેનને જે કંઈ પણ આજે કરાવડાવશે, સંજોગો ભેગા કરશે, આ થશે તે થશે, એમાં હું શુદ્ધ આત્મા છું, મને ફાઇલ એકના જ્ઞાતા દ્રષ્ટા રહેવાની શક્તિ આપો। શું કરવાનું? એટલે શુદ્ધ ઉપયોગના બે મુખ્ય પ્રકાર, એક કે આપણે બહાર જે હોય તો બીજાનામાં રિલેટિવ રિયલ શુદ્ધાત્મા જોઈએ, એટલે વિધિબેન ઉઠ્યા બીજું બધું ચાલુ કરે એ પહેલા ઘરની બધી વ્યક્તિમાં રિલેટિવ રિયલ શુદ્ધાત્મા જોઈ લેશે, પથારીમાં કે
बैठा बैठा के बीजो शुरू थता पहला अने अंदर आपने दादा भगवान पासे मांगी लीधु के हे दादा भगवान आखो दिवस दरमियान मने आ पांच आज्ञा एटले पदा प्रसंग में वपराय अथवा शुद्ध उपयोग रिलेटिव रियल थी जोवानी शक्ति आपो एटले पछी विधिबेन बहार निकले तो रिलेटिव रियल शुद्धात्मा जोता जोता जाए अत्यारे तो बधु बंद छे पण ऑनलाइन में तो देखाय मोड़ा એમાં રિલેટિવ રિયલ શુદ્ધાત્મા જોઈ લે. ટીચર આવ્યા તો રિલેટિવ રિયલ શુદ્ધાત્મા, ફ્રેન્ડ આવ્યા તો રિલેટિવ રિયલ શુદ્ધાત્મા, બહાર ગયા તો મહાત્મા આવ્યા તો રિલેટિવ રિયલ શુદ્ધાત્મા. અને અંદર જુએ ત્યારે હમણાં સામાયિકના ટોપિક એ જ ચાલે છે કે આખો દિવસ દરમિયાન વિધિબેનના ભાગમાં શું થઈ રહ્યું છે, પણ એમાં દેહ કરતા અંદર વિધિબેનને જે કંઈ થતું હોય, ગમ્યું ના ગમ્યું ને કંટાળો આવ્યો ને મજામાં આવી ગયા કે જે થતું એને આપણે જોનારા છીએ, શું કરનારા છીએ. હવે એમાં ખાસ કરીને જરાક અસર થાય એવું થઈ જાય, ના ગમે એવું થઈ જાય, તો આપણે છૂટા પડી જવાનું કે આ વિધિને થયું છે, વિધિને ગમ્યું નથી, હું તો શુદ્ધાત્મા. વિધિબેન અમે છીએ ને તમારી જોડે આનંદ સુખના ધામ, તમે આ પારકા સુખમાં શું કરવા નારાજ થઈ જાઓ છો, ડિપેન્ડન્સી વાળા સુખમાં શું કરવા નારાજ થઈ ગયો, અમે છીએ ને આનંદ સુખ વાળા. એટલે વાતચીતનો પ્રયોગ અને ગોઠવણ, ખ્યાલ આવ્યું? એટલે એ રીતે ધીમે ધીમે ઉપયોગ વધશે. હવે વાંચવા બેસો, તમે ભણવા બેસો તો શું કરવાનું, પહેલા અડધી મિનિટ લઈ લેવાની કે હે દાદા ભગવાન આ વિધિ વાંચવા બેસે છે, તમે એને સારી રીતે વાંચવાની શક્તિ આપજો, અને હું શુદ્ધાત્મા છું, વિધિ વાંચ અભ્યાસ કરનાર વિદ્યાર્થી અભ્યાસ કરે છે, હું શુદ્ધાત્માને જોઉં છું ને જાણું છું. પછી જોવાનું કે વિધિબેન કેવું વાંચ્યું, શું વાંચ્યું, શું નહીં. પછી એક કલાક બે કલાક ભલે અંદર પાછું ના આવે શુદ્ધાત્મા, પણ પહેલા ગોઠવ્યો અને વાંચીને ઊભા થાય એટલે વિધિબેન કેટલું બરોબર વંચાયું આજે, તો વિધિબેન કહેશે આજે સરસ થયું. વિધિબેન કહેશે આજે તો યાર કલાક બેઠી પણ કઈ બે પાના ખસ્યા નથી. તો આપણે બધું જાણનારા છીએ, શું છે. એટલે આ રીતે ગોઠવણી કરશો તો બહુ સુંદર રહેશે, રાઈટ? અને રાત પડે અથવા સાંજે કે જે તમે ટાઈમ કાઢો, 10 મિનિટ આખા દિવસનું રીલ જોઈ લેવાની કે આજે ક્યાં ક્યાં ઉપયોગમાં રહેવાયું ને ક્યાં ચૂકી ગયા, એટલું જરાક ટેવ પાડો તો બહુ સારું પડશે. શું પડશે, મન તો કહેશે કે હવે થાકી ગયા, મન તો કહેશે કે સિરિયલ જોવાની છે, મન તો કહેશે પેલું કહેતા કે બધું જોવાનું, પણ 10 મિનિટ આ વન્ડરફુલ સિરિયલ જોવાની છે, ફાઇલ એકની કઈ જોવાની છે, એના જેવી દુનિયામાં સારી સિરિયલ કોઈ નથી. એટલે 10 મિનિટ એને બેસાડવાના કે ચાલો દાદા ભગવાનની સાક્ષીએ આપણે 10 મિનિટ આ જોઈ લઈએ આખા દિવસમાં કેવું રહ્યું ને ક્યાં ચૂક્યા કે ના ચૂક્યા. સરસ રહેશે, પણ કઈ પણ થાય એટલે ત્યાં પછી ટકોરો પડે કે કોને થયું, તો કે વિધિબેન ને થયું. અમે બહુ બધી વાર દાદા ભગવાન પાસે બધી અરજીઓ લઈને ગયેલા, દાદા આમ થાય છે, દાદા આમ થાય છે, દાદા આમ થાય છે, પછી દાદા હસ્યા કરે. એટલે અમને થાય કે અમે આટલી બધી ઉપાધિ છે ને દાદા તો હસ્યા જ કરે છે. પછી દાદા ધીમે રહીને કે કોને થયું, તો કે શૈલેષ ને થયું. તું કોણ છે, તો કે હું શુદ્ધાત્મા છું. પતી ગઈ વાર્તા પૂરી. દાદાનું ઓપરેશન બે જ વાક્યનું હોય, બધું છૂટું પડી ગયું, અમે આસ્થા થઈ ગઈ પાછા મુક્ત. ચાલો આગળ ચાલીએ. જય સચ્ચિદાનંદ. શૈલેષભાઈ જય સચ્ચિદાનંદ, દીપકાનંદ જય સચ્ચિદાનંદ. શૈલેષભાઈ આ જેમ સ્કૂલના બાળકોને ભણાવો છો, તો અમેરિકાની અંદર અહીંયા એડલ્ટ સ્કૂલ હોય છે, તે લોકો જે બધા બધી જાતના લોકો આવ્યા હોય ને, એને ઇંગ્લિશ ના આવડતું હોય તો પેલો SSC પાસ કરવાના, તો એવી કઈ સ્કૂલ આપણે આમાં આપણે શરૂ કરો તો અમને બધા એમાં જોડાઈ જઈએ તો કામ લાગે. આ સ્કૂલ જ ચાલે છે ને અત્યારે, સત્સંગની વાત કરો તો આ સ્કૂલ જ ચાલે. એમાં એમાં છે ને આ છોકરાઓનો અડધો કલાક કરતા આપણો કલાક વધારજો, એટલે ટાઈમ વધારજો, તો પેલી 10 મિનિટ ટંકો ના વાગે આપણને. અચ્છા, મારો પ્રશ્ન છે કે આજે હમણાં સાંભળતી હતી સત્સંગમાં કે ઈચ્છા પ્રગટ અગ્નિ છે. હવે એ મને વિચાર આવ્યો કે પ્રગટ અગ્નિ છે એટલા માટે કે આપણે, હું મારા જીવનના દાખલા આપું છું કે સ્પર્ધા નામનો જે ગુણ હોય છે એનાથી હોય છે. જો આ ઈચ્છા એ પ્રગટ અગ્નિ છે, એ સૂત્ર, એ સત્ય અને તથ્ય, જ્ઞાન જેમની પાસે નથી દ્રષ્ટિ એમના માટે, એટલે કે જગત માટે બોલાયેલું છે. કારણ કે જગતમાં શું છે કે એક ઈચ્છા સમે ત્યાં બીજી ઊભી થાય. માનો કે એક્ઝામ્પલ કે મારે મોટી હોસ્પિટલ બનાવવી છે, તો એ પછી આખો દિવસ એમાં રચ્યો પચ્યો મથ્યો જ રહે ને એટલું બધું એને એ પૂરું ના. આ એક દાખલો આપ્યો,
નાની પણ વસ્તુ, એક મારે ગાડી લેવી છે કે મારે આમ કરવું છે તેમ કરવું છે, એટલે તારથી એને ચાલુ થાય આખું, તે ઠેઠ પૂરું ના થાય ત્યાં સુધી એને મહી ધક મક એટલે કે લાય બળ્યા જ કરે, એટલે એટલે એ અગ્નિ સળગ્યો તે એ ચાલ્યા જ કરે. પણ મહાત્માઓને માટે પહેલામાં પહેલું તો હવે ઉગતી ઈચ્છા નથી રહી, હવે જે ફાઇલ એકમાં છે તે આથમતી ઈચ્છા છે. દાદા એ શું કહ્યું? આથમતી ઈચ્છા એટલે કે ડિસ્ચાર્જ ઈચ્છાઓ છે, નંબર વન. નંબર ટુ કે મહાત્માઓને આનંદ એટલો બધો આપ્યો છે દાદાએ શુદ્ધાત્માનો કે જલેબી ખાધા પછી ચા મોડી પડી ગઈ છે, ફિક્કી લાગે છે. શું લાગે છે? એટલે મહાત્માઓ જે કંઈ પણ સંસાર ભાગની કે ભાવની ડિસ્ચાર્જ ઈચ્છાઓ લાવ્યા પણ છે એ બી હવે ઘણી મોડી પડી ગઈ છે, પજવતી તો ઘણી ઓછી થઈ જ ગઈ છે. એટલે ત્રીજી વાત કે હવે મહાત્માઓને જે ઊભું થાય, તો મહાત્માઓએ આ કહ્યું એમ કોને થયું? તો કે શૈલેષને. તો શૈલેષની જોડે વાતચીત કરે કે શૈલેષભાઈ તમે 62 વર્ષના તો થયા, હવે કોના હારું આ બધું વીટો કરો છો? દાદર સ્ટેશન આવી તો બિસ્તરો વીંટવાનો કે પહોળો કરવાનો? અને છેલ્લે તો વ્હીલમાં કોકને આપીને જવાના કે લઈને જવાના? એટલે કે કેટલીક વાત સમજાવટથી એને સમી જાય અને એ સમજે કે કેટલું કરવા યોગ્ય છે ને કેટલું કરવા યોગ્ય નથી. ખ્યાલ આવ્યો? હવે આ રીતે મહાત્માઓને ઈચ્છા એટલે કે ફાઇલ એકમાં ઊભું થાય છે, ઇટ સેલ્ફ એક ફાઇલ છે. એટલે પહેલું તો મેં જાણ્યું કે અંતસ્કરણ શું બતાડે છે. એટલે દાદા ભગવાને કહ્યું કે જો મન બતાડતું હોય, લબાડો બોલતો હોય, તો આપણે એને જોઈને જવા દેવું અથવા તો એને સમજાવી દેવું અથવા પહેલું તો એને જોવામાં આવે, જ્ઞાતા દ્રષ્ટા રહેવામાં આવે, સમજાવવામાં આવે, પ્રજ્ઞાને સ્કોપ આપવામાં આવે, તો ઘણું કરું ત્યાં ને ત્યાં જ પતી જાય છે. એટલે નિશ્ચય સાથેનો કઈ રીતનો સંબંધ છે? તો પછી નિશ્ચય સાથેનો એનો સંબંધ એ રીતનો છે કે હું એમાં પડ્યો તો પછી મારું ઉપયોગ અને આખો વખતની વૃત્તિ પ્રવૃત્તિ મોટા ભાગે એમાં જ ફસાયેલી રહે, શુદ્ધાત્મામાં રહી શકે નહીં. દાખલા તરીકે મેં એક મારે થયું કે મારે ઘર બનાવવું છે કે મોટેલ બનાવવી છે કે આ કરવું છે, એટલે આખો વખત અંતસ્કરણ શું કરશે? કોણ પાર્ટનર, કેટલું ઇન્વેસ્ટમેન્ટ, કોની લોન, કેવી મોટલ, 50 મોટલ જોશે, મોટલ વાળો આવશે. એટલે દાદાએ કીધેલું અંદર ઈંટ મુકાયા સિવાય બહાર મુકાતી નથી, ને અંદર રંગરોગાન થાય ત્યારે બહાર રંગરોગાન થાય છે. એટલે કે બધી તન્મયતા વધારે પડતી એમાં જ રહે, તો પછી શુદ્ધાત્મામાં ચિત્ત ફ્રી હોય તો રહે કે એમને એમ રહે? બરાબર. એટલે ઉપયોગ ચૂકાય છે, બધી સમય શક્તિ ઉપયોગ બધું વધુ પડતું એમાં જાય છે. એટલે આ સમસ કરવા માટે જોઈ લેવું. એટલે નિશ્ચય સાથે દરેક વસ્તુને સીધો સંબંધ છે, કારણ કે જો ચિત્ત રિલેટિવમાં એટલું બધું તન્મય ખેંચાયેલું હોય તો રિયલમાં રહી શકે નહીં, અને રિલેટિવમાંથી જેટલું મુક્ત થાય એટલું ચિત્ત રિયલમાં શુદ્ધ ઉપયોગમાં સારી રીતે રહી શકે. એટલે તો દાદા 4મી ઉપર 5મી જોડી કપડાં નહોતા રાખતા, આપે તો એ નતા કેમ લેતા? તો કે એમને ભાર લાગતો હતો. શું લાગતું હતું? ભાર, એટલે કે મારો ઉપયોગ ક્યાં જવા દઉં. દાદા કેમ ઘડિયાળને ચાવી નતા આપતા? કે લૂંટાઈ જવાનું હતું. તો કે હું ક્યાં મારો ઉપયોગ બગાડું યાર? એક એક ઘડીમાં એક દ્રષ્ટિથી મોક્ષદાન આપી શકું એવો મારો ઉપયોગ, હું ઘડિયાળને ચાવી આપવામાં, ફોન સાંભળવામાં, કપડાં હાચવવામાં ક્યાં રાખું? કે છે આના ઉપરથી મહાત્માઓને તરત સમજાઈ જાય એવું છે કે નિશ્ચય સાથેનો શું સંબંધ છે. બરાબર છે. દાદા ભગવાનનું તો એટલું બધું સ્પષ્ટ વેદન હતું ને, છૂટતા જ રહેતા હતા, એટલે વધારે રાખ્યું હોત તોય વાંધો ના આવત એમને, પણ છતાં રાખ્યું નથી. અને તમે બધાએ ગાડી આપવા માંડી ત્યારે દાદાએ શું કહેલું ખબર છે? એ પાછો ગાડીને બાંધવા તબેલો ને એનો ડ્રાઈવર ને ડ્રાઈવર ને હાચા, હું કઈ આ બધી ફાઇલ લાંબી કરું? કે છે દાદા માટે
પણ એટલે કહેવાનું તાત્પર્ય કે એમને બધા પર્યાય પરિણામ દેખાય છે કે આ એક નાની ફાઇલની પાછળ કેટલી ફાઇલ ઉભી થશે અને એટલી ફાઇલોને સાચવવા માટે કેટલો ઉપયોગ દેવો પડશે તો કે આ શુદ્ધાત્મા માન શ્વાસોશ્વાસ નકામા જતા રહે બધુંય એટલે આ તમારા પ્રશ્નનો સીધો જવાબ દાદાનું જીવન એમનો સંદેશ ભલે આપણને સીધું નથી કહ્યું પણ જીવીને ઘણું બધું કહી દીધું છે એ તો એ અકર્તા ભાવમાં રહેલા જ્ઞાની પુરુષ આપણને મૂળભૂત જ આપે એક્ઝામ્પલ હતા એક્ઝામ્પલ રૂપે હતા બધું આપી દીધું છે કે આવશ્યક હોય એટલી જ ફાઇલને ફાઇલ તરીકે રાખો બધી લોક વધાર ના કરશો અનાવશ્યકને નહીં તો એટલા લપેડા વધાર કરવા પડશે જય સચ્ચિદાનંદ સરોજબેન અનમ્યુટ કરજો શૈલેષભાઈ જી શૈલેષભાઈ મહાત્મા એક સવાલ છે હા બોલો બોલો કે આપણે કહીએ આખું જગત નિર્દોષ છે અકર્તા છે વ્યવસ્થિત આધીન છે અને હું જગતની પાર્ટ છું એટલે એ દ્રષ્ટિએ હું નિર્દોષ છું તો એમાં પછી આપણે જે પછી પાછો આવે છે કે ભોગવે તેની ભૂલ અને દોષ મારો છે આપણે જયારે અંદર કઈક થાય ને આપણે એ રીતે સમજણ લઈએ છીએ તો એમાં મને થોડું કન્ફ્યુઝન થાય છે કે એ વખતે જે પ્રતિક્રમણ આપણે કરીએ એ સમજાવો થોડું કે હાઉ ડઝ ઇટ વર્ક હા એટલે સરોજબેન આપણે જગતને નિર્દોષ જે જોવાનું કે જોઈએ છે એ પ્રકૃતિ આપણી જગતને દોષિત જુએ કે આણે આમ કર્યું આણે આમ કર્યું પણ આજે જે દ્રષ્ટિ જ્ઞાન પ્રાપ્ત થયું એટલે પ્રજ્ઞા મને કહેશે કે ભાઈ સરોજબેન તો વ્યવસ્થિતને આધીન છે અને અંદર શુદ્ધાત્મા ભગવાન છે એટલે જ્ઞાનીએ શું કહ્યું કે રિયલથી તો શુદ્ધાત્મા જોઈએ એટલે એ તો એનો તો દોષ છે નહીં તો કે રિલેટિવથી સરોજબેનનો છે તો કે પણ સરોજબેન આજે સ્વતંત્ર નથી કારણ કે એક તો વ્યવસ્થિતને આધીન છે બીજું કે એમના પાછલા કર્મના ઉદયના ધક્કાથી આજે કરી રહ્યા છે એ જાણી જોઈને કે સ્વતંત્રપણે કરી રહ્યા નથી એટલે કે વિતરાગોએ આખા જગતને નિર્દોષ કેવી રીતે જોયું તો કે રિલેટિવ વ્યૂ પોઈન્ટથી એ કર્મને આધીન છે કે હું કે કોઈ પણ પાછલા કર્મના જે ઉદય કર્મ આજે તો એ ફળ આપી રહ્યું છે એટલે સ્વતંત્ર નથી નિમિત્ત છે અને વ્યવસ્થિતને આધીન છે માટે આ બે દ્રષ્ટિથી નિર્દોષ જોયું હવે આપણી જ્યારે વાત છે ત્યારે હું નિશ્ચય નિર્ણયથી કેવળ શુદ્ધ આત્મા જ છું એટલે આપને તો શુદ્ધાત્મામાં બેસાડી દીધા નિર્દોષ દોષની ભાષામાંથી કાઢ્યા રિયલમાં પણ સરોજબેન જે છે તે પહેલાની ભૂલનું પરિણામ છે એટલે આજે સરોજબેનની ભૂલ થાય અથવા કોઈને દુઃખ થાય અથવા સરોજબેનને કંઈ પણ અંદર જે આવરણવાળું છે તો પ્રજ્ઞાશક્તિ એને કહે છે કે આ તમારી ભૂલ ચોખ્ખી કરી દો અને પ્રતિક્રમણ એના માટેનું એક અદ્ભુત સાબુ છે હવે પ્રતિક્રમણ એ આપણો ગુનેગારીથી દુઃખી થવા માટેનું સાધન નથી ગુનેગારીમાંથી છૂટીને તરત આપણું સુખ પાછું આવે એટલા માટેનો એક અદ્ભુત પ્રયોગ છે કે આજે મારાથી કંઈક કોકને બોલાઈ ગયું એટલે પહેલો મને બોજો થાય અથવા તો કોકને માટે આવડું મન ધૂંધવાયું એટલે પહેલું મારું સુખ બગડે પ્રતિક્રમણ એટલે તમે ડાઘ પડેલા કપડાં વોશિંગ મશીનમાં કંઈક ક્લીનર નાખીને પહેલાં કેવા સરસ ફર્સ્ટ ક્લાસ થઈ જાય છે તો કે હું જેવું પ્રતિક્રમણ કરું એટલે મારું સુખ પાછું આવી જશે મારો બોજો હટી જશે ભૂલનો અને એ કોર્ડલેસ ફોન સામે જાય છે આ સેલ્યુલર ફોન સેલફોનમાં આજે મોઢું જોતા જોતા અને આ ટેકનોલોજીથી તમે અમેરિકામાં બેઠા ને અમે અહીં બેઠા જે વગર દોરડાએ આટલું જાય છે તો શુદ્ધાત્માની હાજરીમાં થયેલા પ્રતિક્રમણ ક્યાં પણ લોકભાગમાં એ જીવ હોય ને શુદ્ધાત્માની સાક્ષીએ પહોંચે અને એનું મન પણ ચોખ્ખું થઈ જાય છે આ બંને રીતે કામ કરે છે પહેલા મને મુક્ત કરીને મારો આનંદ પાછો લાવે છે ને પછી સામેવાળાનું મન પણ ચોખ્ખું કરે છે એટલે આંટી એને રાખવી હોય તો એ રહે નહીં આપણે છૂટ્યા એમ એટલે આ રીતે છે એટલે તમે જે પેલો વાત કરી ને કે હું પણ જગતનો પાર્ટ છું એટલે નિર્દોષ છું એ રીતે નથી જગત નિર્દોષ જેવું એક વાત છે અને બીજું હું તો શુદ્ધાત્મા જ છું દોષ નિર્દોષથી મુક્ત એવો શુદ્ધાત્મા છું પણ આ શૈલેષની જે ભૂલો થયેલી શૈલેષ દોષથી બંધાયેલો તે હવે
अग्न्यावस्थे बंधायेलो प्रज्ञा स्थिति प्रज्ञाना प्रकाशमां छूटी रह्यो छे। अने दादाए कह्युं के अमारी चार डिग्रीनी भूलो बाकी रही एटले केवल ज्ञान अटक्यू, तमारी जेटली बाकी एटले के फाइल एकनी जेटली बाकी छे एटली चोखी करी नाखो। हवे तमे घरमां कचरो जुओ त्यारे दुखी थाओ के वेक्यूम लईने तरत चोख्खू थई गयो एटले आनंद थाय कि चलो आ कचरो आजे ओछो थई गयो आटलो। एवी रीते आ प्रज्ञाना प्रकाशमां फाइल एकनी भूल देखाय एटली गई, देखाय एटले पहेली जवा ज मांडे अने पछी जरूर होय त्यां प्रतिक्रमण करी एटले गई एटले हलका थई गया आपणे मुक्त थया। एटले प्रतिक्रमण मुक्त थवानुं अद्भुत वितराग साधन छे। मारो आनंद पाछो लावानुं बोजामांथी मुक्त थवानुं अद्भुत साधन छे। ओके ओके जय सच्चिदानंद। अमी बेन जय सच्चिदानंद शैलेश आनंद जी, जय सच्चिदानंद दीपक आनंद जी, जय सच्चिदानंद शैलेश आनंद जी। आज आप सिद्ध स्तुतियो छे ने अपने आत्माना गुणों ने, तो ई जे दादा ए कीधु के आ तमे जो एक कलाक पण बोलो तो तमारू अजायब काम थई जाय, तो एनु महत्व आप्यु छे, तो आ केम एना पाछळ पड़ातु नथी के आ कोण करवा नथी देतु आ पोतानी गुणों ने भजना पण। हवे कोण करवा नथी देतु ए प्रश्न रह्यो नहीं, कारण के जो आपणे शुद्धात्मा एटले के पुरुष बनाया, आपणे स्वतंत्र सत्ता आपणी खुल्ली करी आपी, तो पछी कोण नथी करवा देतु ए बोलवू। हवे आजे गुजरातना चीफ मिनिस्टर होय अने चीफ मिनिस्टर एम के पेलो पटावाळो मने नथी करवा देतो, तो आपणे शुं कहीए? चीफ मिनिस्टर खरेखर कोई होई ना सके सत्ता ना स्वरूपे, पण अणसमजण होय अथवा आळस होय शुं होय, एटले हजी आपणे एनो महत्व बरोबर समजायेलू न होय। एक વાર કે દાદા એ કહ્યું કે આ બાળકના હાથમાં હીરો આપ્યો છે, શું કર્યું છે? એટલે બાળક હીરાની કિંમત કેટલી? તો કે બિસ્કિટના પેકેટ જેટલી। આનંદભાઈ બિસ્કિટનું પેકેટ આપે પેલો આપી દે હીરો, લઈ જાવ ના બિસ્કિટ હાલી વાલી છે। તો કહે છે કે આપણે આ બધી રિલેટિવ વસ્તુઓમાં એટલા રચ્યા પચ્યા રમમાણ છીએ અને એટલી મજા આવે છે। હમણાં ગણપતિની હવારી નીકળે તો આપણે બીજું બધું મૂકીને બારીમાં ઉભા રહી જઈએ બે કલાક જોવા માટે, કે હવે પાછા આવતા વર્ષ સુધી ગણપતિ જોવા નહીં મળે, તારે મહિલા ગણપતિ બી લઈ જાય, શું થઈ જાય? અમે જ દાદા ભગવાનની હાજરીમાં ભાઈજી દરોગાની પોળમાં દાદા થોડો આરામ કરવા બેઠા એટલે અમે બધા નીચે જઈને ટીવીની સામે રામાયણ સિરિયલ જોવા બેસી ગયા। શું જોવા બેસી ગયા? મજા આવે છે ચલો સિરિયલમાં। પછી ઉપર ગયા એટલે દાદા કે શું કરતા હતા? એટલે બધાએ જેમ છેમ કહી દીધું દાદા રામાયણ જોતા હતા। તો કે રામ અહીં બેઠા છે, તમે તઈ રામાયણ જોવા બેઠા, એટલે કે જે આનંદ તમે ટીવીમાંથી ખોળો છો એના કરતા કેટલો લાખો ગણો અહીં હાજર છે અને તમને એના સમજણ પડી તમે પેલામ ગયા। એટલે કહેવાનું તાત્પર્ય એ છે કે આપણને હજી સમજણ બી ધીમે ધીમે પડે છે, કાચી છે। બીજું કે રિલેટિવમાં એટલા બધી વૃત્તિઓ રમમાણ છે કે નવરી જ પડતી નથી અથવા આપણે પાડવા દેતા નથી, એટલે નવરી પડે વૃત્તિ એટલે મનનો સ્વભાવ છે વિભાવોમાં બેસણું। નવરો પડ્યો ને એથી કે મન કશું ખોડી કાઢે ને આપણે મનની જોડે કે શું રિલેટિવમાં જતા રહીએ છીએ રમકડાઓ રમવામાં, એને બદલે જેવું ફ્રી પડે કે છે ને ફાઇલ ઉકલતા એક મિનિટ પણ સેવો નહીં પ્રમાદ, નિજાત્મામાં શુદ્ધ ઉપયોગે કાઢી લેવું કામ। જેવું ફાઇલ પૂરી થઈને અવકાશ મળ્યો એટલે તરત અંદર પોતાની ભજનામાં જતા રહેવું જોઈએ। એ આપણો પ્રયોગ જેમ જેમ ગોઠવાશે તેમ તેમ આપણું કામ થશે। એટલે હજી લોક સંજ્ઞા અને લોક સંપર્ક અને લોક સંઘ, ભલે આપણે મહાત્માઓના સંઘમાં છીએ પણ હજી આજુબાજુ વાતાવરણ ને બધું એવું હોય કે પૂતગલ એ બાજુ ખેંચાય અને આપણને પણ પછી એટલી બધી જાગૃતિ ના હોય એટલે ખેંચાઈ જઈએ। હવે અહીંયા સૂક્ષ્મમાં જો જોવામાં આવે, આની જોડે જોડે એક બીજી વાત કરી લઉં છું કે આ પોતાની ફાઇલ એકને જોવાનો પ્રયોગ છે અથવા તો આ તમે બધી વાત કરી રહ્યા છો એમાં મોટામાં મોટી મને જે મારી
પોતાને જોઉં તો સમજાય છે કે અંતસ્કરણ તો જાત જાતનું બતાડે, નવરું પડે આમ જાય આમ જાય આમ જાય, પણ એ વખતે હું જો ચેતન એવો શુદ્ધાત્મા છું ત્યાંથી છૂટો પડી જાઉં મહારાજ અંતસ્કરણના સૂક્ષ્મ ભાગમાંથી, તો પછી હું ચેતનમાં સ્થિર રહીને ચેતનનો અનુભવમાં રહી શકું. પણ જો અંતસ્કરણની જોડે ચાલ્યો કોઈ પણ દિશામાં, સાચી ખોટી વખાણવા યોગ્ય વખોડવા યોગ્ય, તો એ પર પરિણામી એટલે કે ભૂતગલ પરિણામી થવું, સ્વ પરિણામી ચૂકી જવું. ખ્યાલ આવ્યો હું શું કહેવા માંગુ છું? સ્વપરિણામમાં રહેવા માટેનો બહુ સારામાં સારો ઊંચામાં ઊંચો સ્વાધ્યાય પણ છે ને તરત લાભ આપનારું સાધન છે. પાંચ વાર બોલશો એટલે તરત અંદર લાભ થવાનો ચાલુ થઈ જશે. એટલે જે એટલે આજે આપ કહો છો ને કે સ્વરમણતામાં જવાનું આ એક પ્રોસેસ છે, પણ આ ઉદગલ રમણતામાં વધારે ટાઈમ વયો જાય છે. એ કહેવા માંગો છો ને આપ? હા બરાબર છે. સરસ. જય સચિદાનંદ. શીતલબેન શૈલેષાનંદજી, જય સચ્ચિદાનંદ. મારે આ સાયન્ટિફિકલી સમજવું છે, ખાસ છૂટાપણાના સંદર્ભમાં. દાદા ભગવાને કહ્યું હું બાવો ને મંગળદાસ, રાઈટ? તો હું તમને કહું મને એમાં શું સમજણ પડે છે, ને પછી તમે કરેક્ટ કરી આપો મારી ભૂલ હોય તો. તો એ મને એવું સમજાય કે મન વચન કાયા જે બધું ડિસ્ચાર્જિંગ છે અત્યારે, તે મંગળદાસ કહેવાય એટલે શીતલ કહેવાય, અને હું શુદ્ધાત્મા છું. અને વચ્ચે જે બધી એ ખાલી બિલીફ હતી કે હું, અને અત્યારે ડિસ્ચાર્જમાં પણ છે કે હું શીતલ છું, એ બાવો કહેવાય, રાઈટ? ખાલી બિલીફ રૂપે જે છે તે. હવે થોડુંક કરેક્શન એટલું છે શીતલબેન, કે જ્ઞાન મળે છે પછી એ બાવો ભાનમાં આવ્યો કે હું શુદ્ધાત્મા છું, એટલે જે ભાનમાં આવ્યો કે મન વચન કાયા, નામ અને નામની માયા, ભાવ કર્મ દ્રવ્ય કર્મ અને નો કર્મથી મુક્ત એવો હું શુદ્ધાત્મા છું, અને જેને પાંચ આજ્ઞા મળી, જેની પાસે પ્રજ્ઞા શક્તિ છે, જે જાગૃત થયો, જે પુરુષાર્થમાં આવ્યો, એ ભાગ બાવામાં આવ્યો, એ અંતરાત્મા વિભાગ શું થયું, એ પહેલો બાવો, જ્ઞાની બાવો કો, ભાનમાં આવેલો બાવો કો, અંતરાત્મા કો, જે કો તે. હવે તમે જે કહો છો કે શીતલની બિલીફનો ભાગ એ થોડો ઘણો રહ્યો, પણ મોટા ભાગનો ફાઇલ એકમાં ગયો છે ભાગ, એને જોનારો જાણનારો તે હું શુદ્ધાત્મા છું, એટલે અંતરા દરઅસલ હું તો શુદ્ધ જ હતો છે ને રહેવાનો છે, તો ત્રિકાળ એના દ્રવ્ય અને ગુણોમાં કંઈ ફરક નથી પડ્યો, પણ અંતરાત્માની મારી જે યાત્રા છે, ક્યારેક ચૂકી જઉં છું, ક્યારેક તન્મય થયેલો લાગુ, પાછો આવું, આજ્ઞા ભૂલી ગયો, પાછો આજ્ઞામાં આવ્યો, આમ તેમ જે બધું થાય છે, એ આખો ઇન્ટ્રીમ ગવર્મેન્ટનો ભાગ, એ મૂળભૂત બાવાનો ભાગ છે. અને એમાં પછી શીતલની થોડી ઘણી ડિસ્ચાર્જ બિલીફનો ભાગ આવે, એ વસ્તુ જુદી છે, પણ મૂળ હું શુદ્ધાત્મા પામ્યા તે ભાગ. તો આજ્ઞામાં રહે છે કોણ? એ બાવા એ બાવાના ભાગમાં આજ્ઞામાં રહું છું હું, તે કે કયો હું, તો કે અંતરાત્મામાં રહેલો હું, જે પુરુષાર્થ ધર્મમાં આવ્યો છું, હું શુદ્ધાત્મા છું, શુદ્ધાત્મા છું, કરતો કરતા મૂળ હું તરફ જવાના પ્રોસેસમાં છું, ક્યારેક પડી જઉં છું, ઊભો થઉં છું, તન્મય થઈ જઉં છું, ફાઇલ હોય ત્યારે એ બાજુ જઉં છું, આમ ભક્તિ કરું છું, તો કે એ ભાગ એટલે કે હું ત્યાં છું અત્યારે, અંતરાત્મામાં છું, હું દરઅસલ મૂળ શુદ્ધાત્મામાં નથી અત્યારે, ભલે જાણ્યો છે મેં દરઅસલને, પણ મારી પ્રવર્તના ક્યાં છે, તો કે અંતરાત્મામાં, આજ્ઞા ધર્મમાં, પુરુષાર્થમાં, પ્રતિક્રમણમાં, જે પણ ગણો તે એને કરાવવામાં, વોટ એવર, એ ત્યાં છું હું, એ આજ્ઞાધારી. ખ્યાલ આવે? હા, એટલે અંતરાત્મા દશામાં જ બધું છે. તો એટલે આપણે ઇનર લિવિંગ કહીએ છીએ એટલા માટે આવી, કારણ કે અંદર જ બધું. હા, એટલે ઇનર લિવિંગના બે ભાગ, ઇનર લિવિંગના એક ભાગ આપણને આ જ્ઞાન મળ્યા પછી આખો પુરુષ સ્વપરિણામ પરિણતિ સ્વસ્વભાવ સ્વપુરુષાર્થ બધું ઊભું થયું,
તે મૂળ ઇનર લિવિંગ અને એની જાગૃતિ પ્રજ્ઞા શક્તિની જાગૃતિમાં એ પાછી શીતલ જોડે વાત કરે છે ને આપણે વાત કરીએ ને શીતલ આવું ન કરાય પ્લીઝ સંભાવથી નિકાલ કરો પ્લીઝ આ કરો આ તમારી ભૂલ થઈ આમ થયું તેમ થયું અથવા શીતલ પાસે ભાવના બી કરાવડાઈએ છે નવકલમની ભાવના કરાઈએ જગત કલ્યાણની ભાવના કરાઈએ બીજું બધું જે કરાઈએ છીએ એ આખો ઇનર લિવિંગનો પાર્ટ છે કારણ કે આ બહિરકરણ શીતલનું બોડી તો બીઈંગ ડ્રીવન છે શું છે એને ડ્રાઈવર્સ કયા છે તમારા કોમ્પ્યુટરમાં ડ્રાઈવર્સ હોય કારમાં પણ ડ્રાઈવર્સ હોય એ ડ્રાઈવર્સ અંદર છે અંતસ્કરણ છે અંતસ્કરણ પાછું એકલું નથી ઇટ ઇઝ અંડર ધ ઇન્ફ્લુઅન્સ ઓફ બિલીફ્સ એન્ડ ઓપિનિયન્સ એ પાછું એકલું નથી ઇટ ઇઝ બિલીફ અંડર ધ ઇન્ફ્લુઅન્સ ઓફ યોર પર્પઝ ઓર એઇમ કે એ કામ માટે તમારો હેતુ શું છે પર્પઝ કે એમ શું છે એ પાછું ડિસ્ચાર્જ ક્રોધમાનમાં એ લોકો કામ કરતા હોય તો તે અને એની ઉપર કઈ જાતની તમારી જાગૃતિની અન્ડરસ્ટેન્ડિંગ કામ કરી રહી છે વ્યવહારનું જ્ઞાન હોય નિશ્ચયનું હોય પાંચ આજ્ઞા હોય એ બધાના પ્રકાશમાં કામ કરી રહ્યું છે એટલે કે આ બધાના ઉપર પ્રજ્ઞાશક્તિ અને શુદ્ધાત્માનો પ્રકાશ છે એ આખું બધું ઇનરમાં પ્રોસેસ થઈને પછી આઉટર તો ખાલી બીઈંગ ડ્રીવન છે શું છે બરાબર એટલા માટે ઇનર લિવિંગ કહેવામાં આવે છે આપણે કે અંતર જાગૃતિ ને અંતર પુરુષાર્થ અને અંતરનો આખો માર્ગ થયો છે અને ત્યાં જ ખરેખર મહત્વનું છે શું છે હા એ જ એ સમજવું હતું એટલે એ અંતરદશાનો માર્ગ છે આ ઇનર લિવિંગ અને આ તો આ જે અંતસ્કરણ છે તે ડિસ્ચાર્જિંગ કહેવાય હા અત્યારે મોટાભાગનું હવે અંતસ્કરણમાં બે ભાગ છે કે સ્થૂળ મન જે છે ડિસ્ચાર્જ માઇન્ડ જે થોટ્સ બતાડે છે ટોટલી ડિસ્ચાર્જ છે ચિત્ત જે છે ચિત્તના બે ભાગ થઈ ગયા અશુદ્ધ ચિત્ત અને શુદ્ધ ચિત્ત અશુદ્ધ ચિત્ત એટલે મારે ન ખેંચાવું હોય તો એ ખેંચાઈ જાય રાઈટ ચતુરે એ કેમ ખેંચાય છે તો કે પૂર્વે જેનું વેદન થયેલું હતું કે આ બહુ મજાનું છે આ બહુ બ્યુટીફુલ છે બહુ સારું છે આમ છે તેમ છે એ પ્રિન્ટ પડેલી પરમાણુની એટલે ખેંચે મેગ્નેટની જેમ હવે શુદ્ધ ચિત્ત એને જુએ છે હું શુદ્ધાત્મા છું એ શુદ્ધ ચિત્ત એને જુએ છે કે આ ચિત્ત કેમ અહીં જતું રહ્યું આમ જતું રહ્યું અહીં ખેંચાઈ ફસે તો એ શુદ્ધ ચિત્ત અશુદ્ધને જોતું જાય છે એટલે અશુદ્ધ ધીમે ધીમે શુદ્ધ થતું જાય છે શું થતું જાય છે એટલે ચિત્તમાં બે ભાગ થઈ ગયા અશુદ્ધ ચિત્તનો ન ખેંચાવું હોય છતાં ખેંચાઈ જાય ન ઈચ્છા હોય છતાં અંદર એ ઊભું થાય ચારિત્ર મોહનીય જેને કીધી એ ડિસ્ચાર્જમાં છે પણ એને જોનારો જાણનારો હું જે શુદ્ધ ઉપયોગ એટલે શુદ્ધ ચિત્ત એ એ આપણો પુરુષાર્થ ભાગ છે આખો એક્ટિવ ભાગ છે એ ડિસ્ચાર્જમાં નથી અને એ જેટલું એલર્ટલી પુરુષાર્થમાં જાગૃતપણે હશે તો અશુદ્ધ ચિત્ત તરત જ વિલીન થઈ જશે બહુ લાંબુ ખેંચી શકે આપણને લઈ જઈ શકે નહીં એટલા બંને કાર્યકારી છે પેલી બાજુ જૂનું ચારિત્ર ખેંચનારું છે ચારિત્રમોને આ બાજુ જાગૃતપણાનો શુદ્ધ ચિત્તનો શુદ્ધાત્માનો શુદ્ધાત્મા એટલે શુદ્ધ ચિત્તનો પુરુષાર્થ છે હવે બુદ્ધિ છે ઇનડાયરેક્ટ પ્રકાશ છે અહંકારના મીડિયમમાંથી જતો એટલે પાર્ટ ઓફ ઇટ એને ડિસ્ચાર્જ કહેવાય કે ઉદયનાદિન પણ પાર્ટ ઓફ ઇટ અહંકારના પ્રમાણે બુદ્ધિ વપરાય એટલે કે ઇનડાયરેક્ટ પ્રકાશ તો જો અહંકાર ડિસ્ચાર્જ અહંકાર પર મારી જાગૃતિ હોય કે ભાઈ ના કોઈને દુઃખ તો થવું જ ના જોઈએ મારાથી સૌને સુખ પહોંચે એટલે કે કરેક્ટ અન્ડરસ્ટેન્ડિંગથી જો ગાઈડેડ હશે ડિસ્ચાર્જ અહંકાર તો બુદ્ધિ આપોઆપ સવડી રહેશે પણ જો એ અહંકાર કે કેમ મારી સાસુએ મને કીધું કેમ મારું ના સાંભળે નહીં એમનું જ કાયમ મારે સાંભળવાનું હવે એ ઈગો ઉભો થઈ ગયો તો બુદ્ધિ એ બાજુ કામ કરશે શું કરશે તમે જોજો એટલે ધ વે ધ ઈગો ધ વે ધ ઇન્ટેલેક્ટ કોકને હેલ્પ કરવાનું નક્કી કરે ને તો બધું પોઝિટિવ 10 સ્ટેપ વિચારી નાખશે હેલ્પ કરવાનું અને કોઈને પાઠ ભણાવવાનું નક્કી કરશે તો 10 સ્ટેપ બુદ્ધિ એ બાજુ પણ બતાડી દેશે કોઈને ગુડ છે એમ વિચારે તો 10 એના પોઝિટિવ પોઈન્ટ દેખાડી દેશે ને કોઈના બેડ જ છે એમ વિચારે તો 10 બેડ દેખાડી દેશે એટલે એ એકલો ડિસ્ચાર્જ નથી મોડિફાયેબલ છે શું છે કારણ કે લાઇટ છે બુદ્ધિ એ લાઇટ છે હવે જ્યાં સુધી અહંકારના મીડિયમમાંથી જાય છે ત્યાં સુધી ડિસ્ચાર્જ અહંકારના ત્યાં સુધી બુદ્ધિ કહેવાય છે અને જો શુદ્ધાત્માના પ્રકાશમાં આવ્યું તો જ્ઞાન કહેવાય છે એટલે કે અહંકાર વગર જે કામ કરે છે પાંચ આજ્ઞામાંથી જે કામ કરે છે જ્ઞાન કહેવાય છે ખ્યાલ એટલે એટલે બંને રીતે જાય છે હવે ડિસ્ચાર્જ બિલીફો તો હું લઈને આવેલો છું એટલે ડિસ્ચાર્જ બિલીફો મને દેખાય કે મારે શું ગમે છે નથી ગમતું શું યોગ્ય લાગે પણ એ પ્રકૃતિની બિલીફો પણ દેખાય અને એની સામે આજની બિલીફો જ્ઞાનની કામ કરે છે દરેક સ્ટેજમાં કામ કરે છે
ચૂની બિલીપ કે છે કે ના ભાઈ જરા સ્ટ્રિક્ટલી ના રહીએ તો આ બધા માથે બેહી જાય યાર, આ તો જરા. અને આજની બિલીફ શું કે છે, ના ભાઈ મૃદુ રૂજો ભાષા બોલજો, કોઈને દુઃખ થાય એવું ના કરશો, આપણે આપણો હિસાબ જમા કરી લો. એટલે અજ્ઞા વસ્તે બંધાયેલો અજ્ઞાન બિલીફોની સામે પ્રજ્ઞાના પ્રકાશની આજની બિલીફો નિરંતર બે એ થયા જ કરે છે. શું કર્યા કરે, તે ઠેઠ મોક્ષે જતા શું ઠેઠ. આપણે જેના પક્ષમાં રહ્યા કૃષ્ણ ભગવાને જીત્યા, આપણે જેના પક્ષમાં રહ્યા તે જીત્યા. બરાબર, આપણે જો પછી પેલા પક્ષમાં જતા રહ્યા તો એ જીતી જાય, તો પાઠ ભણાઈ જાય પછી કોઈને, એ તો બરાબર ભણાઈ જાય. શું કરે, હા રાઈટ રાઈટ. એટલે આ સમજાયું કે આ ડિસ્ચાર્જ એટલો નથી છે ને, ડિસ્ચાર્જ એટલો નથી. ડિસ્ચાર્જ માં તો પરમાણુ ફૂટે છે એટલો ડિસ્ચાર્જ છે, બાકી આપણો પાવર મળે નહીં ને ચૂલો હળગે નહીં. હા, તો આપણી જવાબદારી એ રહી એમાં ડિસ્ચાર્જમાં. પછી તન્મય ના થવું, એના પક્ષમાં ના બેસવું, અને પ્રજ્ઞાના પક્ષમાં રહેવું, એટલે કે સંયમ પરિણામી રહેવું, એ આપણી બહુ મોટી જવાબદારી છે. જ્ઞાન મળ્યા પછી તો ઘણી જ વધારે છે. અજ્ઞાન દશામાં તો અજ્ઞાનનું ફળ મળતું હતું, હવે તો જાણ્યા પછી જ્ઞાન થયા પછી જો આપણે બફમ કરીએ તો ડબલ ગુનો લાગુ પડે. શું લાગુ પડે, કારણ કે તમે જાણો છો, તમારી પાસે સાધન છે, છતાં પણ તમે ગુનામાં પડ્યા છો. શું પડી, બરાબર. પણ સદનસીબે પ્રજ્ઞા શક્તિ એવી બેસાડી છે દાદાએ કે થોડા ઘણા ગોથા ખાધા ખાય ખરા, પણ પછી પાછી તો લઈ આવે. હા, અને આ પ્રજ્ઞા શક્તિ વધે, આ બધા સત્સંગ અટેન્ડ કરવાથી, સાચી સમજ આવવાથી, એ રીતના વધે ને પ્રજ્ઞા શક્તિ. સતના સંગથી પ્રજ્ઞા વધે, જેને સત પ્રાપ્ત છે, જેમના થકી પ્રાપ્ત છે, જ્યાં સત અને અસત એટલે રિલેટિવ અને રિયલ ની પરમહંસ ની સભાની વાત છે, એ બધું પ્રજ્ઞાને ડિરેક્ટલી હેલ્પ કરનારું છે. બરાબર, અને જોડે જોડે આપણો નિશ્ચય અને આપણી નિષ્ઠા, કે ભાઈ મારે રિલેટિવ જગત જે બધું માનતું ચાલતું બોલતું કરતું હોય, પણ એ બધું વ્યવહારથી ભલે જે હો એને વ્યવહારમાં જે શીતલની ભૂમિકા, પણ અંદર મારે આ દાદા કે મને જે સમજાયેલું વિજ્ઞાન, મારે એ દ્રષ્ટિથી જ ચાલવાનું છે, એ નિષ્ઠા. શું છે, નહીં તો દુનિયા જોઈને હાલી જાય છે લોકો, કે હવે તો આ વ્યવહાર આવો બધો છે, ત્યારે જ્ઞાન જ્ઞાન ક્યાં સુધી કર્યા કરો. તો દીપક આનંદજી શૈલેષ આનંદજી ઠીક છે, બાવા થઈ ગયા એટલે ચાલે યાર, આપણે થોડું ચાલે યાર કે. એટલે એ નિષ્ઠા હલાવી દે છે. શું કરે છે, ખાતરી રહેવી જોઈએ કે ના, સારામાં સારો જો વ્યવહાર ઉકલતો હોય તો આ જ્ઞાન દ્રષ્ટિમાં રહીને ઉકળે છે. આનંદ પૂર્વક સારામાં સારું બધી રીતના બે વાતમાં લાડવા છે વ્યવહારમાં નિશ્ચયમાં જો સમજે તો. અને પેલી બાજુ ગયા નિષ્ઠા ચેન્જ થઈ તો બે બાજુ માર પડવાનો છે, વ્યવહારમાં પડશે અને અંદરનું સુખ પણ જતું રહેશે, બંને અનુભવ કરી લેવાના. મોકલ્યું એમાં લખ્યું છે કે પ્રજ્ઞા ને સમજમાં ખાસ ફેર નથી, સમજ ફૂલ પૂર્ણ દશામાં હોય ત્યારે પ્રજ્ઞા કહેવાય. સમજ સંસારમાં બધી સૂઝ પડે, પણ પોતાની સૂઝ ના પડે કે હું કોણ છું ત્યાં સુધી કેવળ દર્શન ના થાય. તો કેવળ દર્શન એટલે મારો પ્રશ્ન એ છે કે હું શુદ્ધાત્મા છું, એ જે આપણને મળ્યું જે સાચી સમજ એ જ પ્રજ્ઞા. એટલે પ્રજ્ઞા શક્તિ ફૂલ ખુલે એ કેવળ દર્શન એ છેલ્લું કહેવાય ને, એમ કેવળ દર્શન કે છે. આમાં થોડું કન્ફ્યુઝન છે કે આપણને શુદ્ધાત્માનું દ્રષ્ટિ એટલે કે દર્શન મળ્યું છે, અમાસની બીજ થઈ છે અને એ સ્વરૂપે પ્રજ્ઞા કાર્યકારી થઈ છે, પછી કોઈની બીજમાંથી ત્રીજ થઈ, કોઈની ચોથ થઈ, જે પણ જેની સ્થિતિ છે, એટલો વિકાસ થયેલો છે, એટલી પ્રજ્ઞા પણ ખીલી છે અને એટલું કામ થઈ રહ્યું છે. હવે એ પૂર્ણિમા એ પહોંચે ત્યારે કેવળ દર્શન, દાદા ભગવાનને કેવળ દર્શન હતું. કેવળ દર્શન એટલે એબ્સોલ્યુટ પ્યોર દર્શન, એટલે કે સમજમાં
पूरु आवी गयो आमां छे ने दर्शन आगळ वधतुं वधतुं केवल दर्शन सुधी जाय छे समझ ए दर्शन छे एटले के समझ बे प्रकारनी एक व्यवहार संबंधी व्यवहार एटले के संसार व्यवहार मां शु मारा हित मां छे ने शु नथी ते अने बीजुं निश्चय एटले के आत्मा अनात्मा संबंधी हवे आत्मा अनात्मा संबंधी जे समझ उभी थई रिलेटिव रियल भेद विज्ञान ने करीने एटले के हुं निश्चय निर्णय थी शुद्ध आत्मा मारुं स्वरूप छे ए शुद्ध दर्शन એટલે શુદ્ધ સમજ આવી પછી વધતું વધતું કેવળ દર્શન સુધી જાય એટલે કે બીજમાંથી પૂર્ણિમા સુધી જાય કે જે સમજ અથવા દર્શન શુદ્ધાત્મા અને આત્મા અનાત્માની જે દર્શન સંપૂર્ણ સર્વાંગપણે વિકસ્યું છે કે જેમાં ઇમ્પ્યોરિટી એટલે કે ભૂલનો કે રોંગ દર્શન કે રોંગ સમજનો અંશ પણ બાકી નથી રહ્યો એ કેવળ દર્શન અને પછી અનુભવ સ્વરૂપ સ્થિર થઈ ગયું તે કેવળ જ્ઞાન ચારિત્રમાં પરિણમે એમ એટલે દાદા ભગવાનને કેવળ દર્શન આપણે મહાત્માઓને શુદ્ધ દર્શન આગળ વધતું વધતું પ્રજ્ઞાના પ્રકાશમાં વિકાસ થયો ને દર્શન આગળ વધતું વધતું જાય છે શુદ્ધ દર્શન પ્રાપ્ત છે એ ધીમે ધીમે વધતું વધતું કેવળ સુધી લઈ જવાનું છે કેવળ દર્શન સુધી બરોબર એટલે આપણને દિવસ દરમિયાનના વ્યવહારમાં જ્યારે કઈ સૂચ પડે અને આપણી ભૂલ દેખાય ત્યારે તમને જયારે લાગે કે ના ખોટું થયું એ જ આ પ્રજ્ઞા શક્તિ એ જ સાચી સમજ કહેવાય એ જ મેં કહ્યું સમજ બે પ્રકારની એક સમજ છે તે આપણને રિલેટિવ અને રિયલ પ્રજ્ઞાનું કામ રિલેટિવ અને રિયલને જુદું રાખવાનું છે રિલેટિવમાં શૈલેષભાઈ બહુ ડાયા પણ હોય તમે બધા વખાણ પણ કરતા હો પણ પ્રજ્ઞા શું કહેશે કે આ શૈલેષનું છે પ્રકૃતિનું છે મારું નથી હું તો શુદ્ધાત્મા જ છું અને શૈલેષભાઈને વખોડતા પણ હોય કે મેળ ઘનચક્કરે થઈ ગયા હોય કે કેવો ઉદય આવે તો પણ પ્રજ્ઞા જુદું રાખશે ને કે આ શૈલેષ ઘનચક્કર મેળ થઈ ગયો અત્યારે હું તો શુદ્ધાત્મા છું રિલેટિવ અને રિયલ બેને છૂટું રાખનારું છે ત્યાં પ્રજ્ઞા છે પછી પ્રજ્ઞા આગળ કામ કરશે કે શૈલેષને કહેશે કે તમારી ભૂલ સુધારી લો પ્રતિક્રમણ કરો પણ પહેલું બેને એક નહીં થવા દે સ્વભાવ અને ગુણધર્મે કરીને બેને છૂટા રાખશે સમજ બે પ્રકારની એક વ્યવહારમાં મેં કહ્યું એમ કે શું હિતકારી શું અહિતકારી કેમ રહેવું કેમ ન રહેવું કોઈ વસ્તુની તમને સમજ પડે કોઈ પ્રશ્નમાં સમજ પડે સૂજ પડે એમ હા મને ક્લેરિટી થઈ એમ તો એ વ્યવહાર સંબંધી સમજ છે અને બીજી આત્મ સંબંધીની સમજ છે એટલે સમજ બે પ્રકારે કામ કરે છે અને પ્રજ્ઞા મૂળભૂત રીતે બેને છૂટતા ને છૂટતા જ રાખે છે એટલે પ્રજ્ઞા તો આખો બહુ ઊંચો પ્રકાર છે સમજ પ્રજ્ઞામાં આવે ખરી એટલે સમજનો કેટલોક ભાગ પ્રજ્ઞામાં સમાય ને કેટલોક ના સમાય કેટલોક વ્યવહારનો જ હોય વ્યવહારમાં બહુ ડાયા દેખાય પણ જરૂરી નથી કે પ્રજ્ઞામાં શુદ્ધાત્મા સ્વરૂપે રહેતા હોય પ્રજ્ઞાના પ્રકાશમાં સમજી સરસ જય સચિદાનંદ જય સચિદાનંદ શૈલેષાનંદજી જી લકીલી આજે તમે છો તો આપણે આખા અઠવાડિયાથી એટલે ગયા સોમવારથી આ રવિવાર સુધી 10 મિનિટ રોજ રાત્રે સમય કરીએ છીએ કર્યું છે અને આજે એનો છેલ્લો દિવસ છે કાલથી બદલાશે તો એમાં દિવસની આખા દિનચર્યા જોવાનું હતું તો આજે તમે થોડી વાત કરો ને પછી આપણે કરીએ આ એટલે તમે વિધિ બોલાવો એટલે પછી આપણે 10 મિનિટ સુધી રાખીએ છે હા જરૂર સીધી વિધિ જ કરીએ ને આપણે હા હા ફાઇન યસ જરૂર આ તો વાત તો ઘણી બધી થઈ જ ગઈ છે હા રાઈટ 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 ઓકે કરેક્ટ કરેક્ટ લેટ અસ ડુ ધેટ હા હા યસ યસ વિધિ કરીને સીધું અને દાદાની કૃપાથી બહુ સુંદર બધાને દેખાય જેમ કરેક્ટ કરેક્ટ હે શ્રી સિમંદર સ્વામી પ્રભુ હે શ્રી સિમંદર સ્વામી પ્રભુ હે શ્રી દાદા ભગવાન વિતરાગ પરમાત્મા હે શ્રી દાદા ભગવાન વિતરાગ પરમાત્મા અમને સૌને અમને સૌને શુદ્ધ ઉપયોગ પૂર્વક શુદ્ધ ઉપયોગ પૂર્વક ફાઇલ નંબર 1 ને ફાઇલ નંબર 1 ને જોવા જાણવા સંબંધી જોવા જાણવા સંબંધી આખો દિવસ દરમિયાન આખો દિવસ દરમિયાન ફાઇલ 1 ના ભાઈલેખના મન વાણી કાયાને જોવા જાણવા સંબંધી મન વાણી કાયાને જોવા જાણવા સંબંધી સામાયિક કરવાની સામાયિક કરવાની પરમ શક્તિઓ આપો
परम शक्ति वापो जोवा जाणवानु ज्यां पण चुकी जवायु होय जोवा जाणवानु ज्यां पण चुकी जवायु होय ते पण जोई लेवानी તે પણ જોઈ લેવાની અને ફરીથી ન ચૂકી જવાય અને ફરીથી ન ચૂકી જવાય એવી શુદ્ધ ઉપયોગની ગોઠવણી કરવાની એવી શુદ્ધ ઉપયોગની ગોઠવણી કરવાની પરમ શક્તિઓ આપો પરમ શક્તિઓ આપો હું મન વચન કાયાથી હું મન વચન કાયાથી તદ્દન જુદો એવો શુદ્ધ આત્મા છું તદ્દન જુદો એવો શુદ્ધ આત્મા છું સ્થૂળતમ થી સૂક્ષ્મતમ સુધીની સ્થૂળતમ થી સૂક્ષ્મતમ સુધીની તમામ રિલેટિવ અવસ્થાઓનો તમામ રિલેટિવ અવસ્થાઓનો હું જોનારો જાણનારો માત્ર છું હું જોનારો જાણનારો માત્ર છું ટંકોત્કીર્ણ છું ટંકોત્કીર્ણ છું આનંદ સ્વરૂપ છું આનંદ સ્વરૂપ છું જય સચ્ચિદાનંદ ટાઈમ ચેક કરીશ હા સચ્ચિદાનંદ
जय सच्चिदानंद। जय सच्चिदानंद। जय सच्चिदानंद। आशा राखी जे बधाने सरस देखायु हसे, कोई ने क्विक बे मिनिट केवो होय तो प्लीज कम फॉरवर्ड। ओके शरीशानी तो मैं तो बोला हूँ फॉलो करीस नहीं तो के सीतोबेन फॉलो कर दियो। नमो वित्रागाय। नमो वित्रागाय। नमो अरिहंतानम। नमो अरिहंतानम। नमो सिद्धानम। नमो सिद्धानम। नमो आयरियानम। नमो आयरियानम। नमो वज्जायानम। नमो वज्जायानम। नमो लोए सवसाहुनम। नमो लोए सवसाहुनम। एसो पंचन मुक्कारो। ऐसो पंचन मुक्कारो। सव पावप्पनासनो। सव पावप्पनासनो। मंगलानं च सवेसिम। मंगलानं च सवेसिम। पद्मं हवै मंगलम्। पद्मं हवै मंगलम्। ओम नमो भगवते वासुदेवाय। ओम नमो भगवते वासुदेवाय। ओम नमः शिवाय। ओम नमः शिवाय। जय सच्चिदानंद। जय सच्चिदानंद। जय सच्चिदानंद। जय सच्चिदानंद। कल थी नव अठवाडियु शुरू थाय छे। सोमवार सवारे 6 वागे प्रातविधि, सवा 10 गुजराती सत्संग, 3 वागे हिंदी सत्संग, 4:30 कीर्तन भक्ति ने 8